હરે કૃષ્ણ ઝંખના માતાજી, કીર્તન લઈ લો થોડી વાર. આમાં જય રાધા માધવ કુંજ બિહારી, જય રાધા માધવ કુંજ બિહારી, જય ગોપી જન વલ્લભ ગિરિવર. યશોદાનંદન વ્રજ જન રંજન, યશોદાનંદન વ્રજ જન રંજન, યમુના તીરાચારી, યમુના તીરાચારી, જય જય રાધા માધવ કુંજ બિહારી, જય રાધા માધવ કુંજ બિહારી, યશોદાનંદન વ્રજ જન રંજન, યશોદાનંદન વ્રજ જન રંજન, યમુના તીરાવનચારી, યમુના તીરાવનચારી, જય રાધા માધવ કુંજ બિહારી, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જય રાધા ગોવિંદ રાધા ગોવિંદ રાધે, જય નિતાઈ ગોર સુંદર નિતાઈ ગોર સુંદર નિતાઈ ગોર સુંદર, જય નિતાઈ ગોર સુંદર, જય જય પ્રભુપાદ પ્રભુપાદ જય શીલ પ્રભુપાદ, નિતાઈ ગોર હરિ બોલ હરિ બોલ હરિ બોલ, નિતાઈ ગોર હરિ બોલ. श्री राधा गोविंद भगवान की जय, गौर निताई की जय, श्री प्रभुपाद की जय, गौर प्रेमानंदे हरि हरि बोल. હરે કૃષ્ણ. થેન્ક યુ ઝંખના માતાજી, ખૂબ જ સરસ કીર્તન લેવા માટે. હરિ બોલ, ખૂબ સરસ માતાજી. તો આપણે ક્લાસ શરૂ કરીએ. સ્વાગત છે તમારું બધાનું શ્રી શ્રી રાધા ગોવિંદના ટેમ્પલ ઇસ્કોન બેંગલુરુ ખોલાઈ તરફથી. હું દીપેશ્વરી પ્રેમા દેવીદાસી તમારું બધાનું લેવલ 2 અધ્યાય 15 અને વિભાગ 2 પાર્ટ 2 માં હાર્દિક સ્વાગત કરું છું. ખૂબ જ હૃદયપૂર્વક સ્વાગત છે તમારું બધાનું.
ખૂબ જ વાર બેન તમારો સવારનો ઇમ્પોર્ટન્ટ સમય છે. તમે બધા કાઢી અને આવ્યા અને આપણે ભગવદ્ ગીતાનું ભગવાન પૂર્ણ પુરુષોત્તમ છે, પુરુષોત્તમ યોગ નામનો અધ્યાય આપણે ભણીએ છીએ. તો ભગવાનને પ્રેમપૂર્વક પ્રાર્થના કરીએ અને આજનું સેશન છે એ મંગળાચરણથી શરૂ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રીગુરુવે નમઃ. શ્રીચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदाधिकं. वन्देऽहं श्रीगुरुं श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्विताश्च. हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधाकान्त नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशकारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. श्री श्री राधा गोविंद भगवान की जय, गौर निताई की जय, श्री प्रभुपाद की जय, गुरु महाराज की जय, नामानिष्ठा प्रभु की जय, ग्रंथराज श्रीमद भगवद गीता भागवतम की जय. हरे कृष्णा सर्वे ने. हरे कृष्ण माताजी, दंडवत प्रणाम. हरे कृष्ण दंडवत प्रणाम बधाने. अर्चना दवे माताजी, भानुबेन, परेशा प्रभु, भाविक प्रभु, भाविका माताजी. हरे कृष्ण बीना शाह माताजी, दर्शना माताजी, दीप्ति माताजी, गायत्री माताजी, हेमा माताजी, हेमंत प्रभु, हेतल माताजी, जल्पा माताजी, जिज्ञा माताजी, जिग्नेश प्रभु, मनीषा माताजी, नीता भालिया माताजी, धीरुबेन माताजी, चंद्रिका माताजी, पारुल माताजी, प्रवीण प्रभु, रतिलाल ठक्कर प्रभु, सचिन प्रभु, शैलेष भट्ट प्रभु, स्वाति माताजी, चंचना माताजी, कल्पना माताजी અને અર્ચના ચૌહાણ માતાજી અને જે હજી પણ જોઈન્ટ થઈ રહ્યા છે, જોડાઈ રહ્યા છે, એ બધાનું ખૂબ જ હાર્દિક સ્વાગત છે. લેવલ 2 પુરુષોત્તમ યોગ અને વિભાગ 2 ની ચર્ચાઓમાં આજે આપણે મળી રહ્યા છીએ. હું તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું રાધા ગોવિંદના ટેમ્પલ ઇસ્કોન બેંગલુરુ કોલાઈ તરફ. આપણે રાધા હરે કૃષ્ણ દંડવત પ્રણામ. રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ, શીલ પ્રભુપાદના ચરણોમાં વંદન કરીએ અને આજનો જ્ઞાન યજ્ઞ છે એ આપણે સ્ટાર્ટ કરીએ. તો આપણે ગયા કાલે શું જોયું હતું કે ભગવાન છે એમના વિશે કે છે ભગવાનના ધામ એક આપણને ઊંધું વૃક્ષ કીધું છે, અશ્વત્થ બરાબર, એનું ઊંધું વૃક્ષ છે. અને એ વૃક્ષ કેવું છે તો કે એના મૂળ છે એ ઉપરની તરફ છે અને શાખાઓ નીચેની તરફ છે. પાંદડા વેદ મંત્ર છે અને આ વૃક્ષને જાણી તો આપણે વેદોના જ્ઞાતા પછી બીજું કઈ જાણવા જેવું રહે નહીં. અને એ ઊંધું વૃક્ષ શું છે તો કે એક આધ્યાત્મિક જગતમાં એક સીધું વૃક્ષ છે અને એનું અહીંયા પરાવર્તન રેપ્લિકા પ્રતિબિંબ પડે છે અને આવું ઊંધા લટકાય આપણે તોફાન કરીએ તો પણ આપણને ઊંધું વૃક્ષ દેખાય. પછી આગળ ભગવાન કહે છે કે એ વૃક્ષની શાખાઓ છે એ આપણે ઉપર નીચે જાય. આપણે સકામ કર્મો કરીએ, વધારે સારા કર્મો સત્વ ગુણમાં તો એની શાખા ઉપર જાય, રજો ગુણમાં તમો ગુણમાં કામ કરી તો એની શાખા નીચે આવે. એટલે આપણો જન્મ ઉપલી યોનિમાં થાય અને આપણો જન્મ નીચેની યોનિમાં થાય.
પછી સરસ મજાનું આપણને આ એક્ઝામ્પલ આપણે જોયું હતું કે શાખાની ટોચ શું છે, ફળો શું છે, શાખા શું છે, બરાબર, પોષણ કઈ રીતના મળે છે, મૂળ શું છે, આખું જે વૃક્ષ છે એનું. અને એ વૃક્ષને શું કરવાનું છે આપણે, તો કે વિરક્તિના શસ્ત્રથી તોડી દેવાનું છે. આપણે એ વૃક્ષમાં વધારે ના વધારે ઉલझવાનું નથી, આપણે એમાં પડ્યું નથી રહેવાનું. અને આપણે અત્યારે ક્યાં છીએ, આપણી સ્થિતિ કે આ પુલ ઉપર ઉભા છીએ, એક જો સારો એવો પવન આવે તો કઈ પણ સપોર્ટ નથી, તો નીચે પડી જઈએ. આપણે એ પુલ છે એને ઓળંગી અને ભગવાનના ધામમાં જવાનું છે. અને એ પુલને ઓળંગવા માટેનો રસ્તો શું છે, તો કે હરે કૃષ્ણ મહામંત્ર અને ગુરુ મહારાજ આપણને રસ્તો બતાવશે, માર્ગદર્શન આપશે, આપણને આદેશો આપશે કે આવી રીતે તમે કરો, આમ કરો. ને એ આદેશને ફોલો કરી અને આપણે ત્યાંથી નીકળી શકશું. અસંગ શસ્ત્રેન દ્રઢેન ચિત્વા, અસંગનું શસ્ત્ર લઈ અને આપણે આ સાંકળ છે એને તોડી નાખવાની છે. પછી આગળ શું જોયું હતું કે ભગવાનના ભક્તો હોય એ કેવા હોય, તો કે એને કઈ પણ પ્રકારનો માન ન હોય, મોહ ન હોય, એ કુસંગથી રહિત હોય, હંમેશા શાસ્ત્રને જાણતા હોય, શાસ્ત્ર વાંચતા હોય, પછી કામ વાસનાથી દૂર હોય, અને દ્વંદ્વ જે સુખ દુઃખ લાભ હાનિ એ બધા દ્વંદ્વ છે એનાથી પણ મુક્ત થયેલા હોય, અને એકદમ મોહ રહિત હોય. તો એ ભગવાનના શરણાગત થઈ શકે છે અને ભગવાનનું ગોલોકધામ પામી શકે છે. પછી એનો બીજો એનો વિભાગ છે અધ્યાયનો, એ આપણે જોયું. એમાં ભગવાન એમના ધામની વાત કરે છે. ભગવાન કહે છે કે મારું ધામ તું જોતો ખરા કેવું સરસ છે. ત્યાં આવે ને તો ત્યાં સૂર્ય, ચંદ્ર, અગ્નિ, વીજળી કઈની જરૂર નથી પડતી. અને એક વખત ત્યાં જાય જે માણસ, એ ફરીથી આ ભૌતિક જગતમાં દુઃખ છે, દુખાલય છે, અહીંયા દર્દ છે, ત્રિવિધ તાપ છે, બરાબર, પછી 4 વાસ્તવિક સમસ્યાઓ છે, એ બધી સમસ્યાઓ, એ બધા દુઃખ એમાંથી પાર થઈ જશે. ફરીથી કોઈ દિવસ પાછા આવશો નહીં. તો ભગવાન કે છે કે આવું મારું ધામ છે, મારું ધામ છે, બીજા કોઈનું નથી, એમ કે છે. અને આગળ શું કે છે કે બધા જ બદ્ધ જીવો છે એ મારા અંશ છે, ભગવાનના સનાતન અંશ છે. પણ આપણે આપણી ઇન્દ્રિયો તૃપ્તિમાં પડેલા છીએ ને, અને આપણે ભોગ ભોગવવા છે, એટલે આપણે ઇન્દ્રિયો સાથે કઠોર સંઘર્ષ કરીએ છીએ. પછી કઈ રીતે આપણો બીજો જન્મ થાય છે, બરાબર, કે શું એક શરીર ત્યાગ કરી અને બીજું શરીર કઈ રીતે ગ્રહણ કરીએ છીએ. તો એક સરસ મજાના પવનના ઉદાહરણ દ્વારા આપણને સમજાવે છે કે પવન છે એ સુગંધને કેમ એક સ્થળેથી બીજા સ્થળે લઈ જાય, તો એવી રીતના જીવ છે એ એક શરીર છોડે અને બીજા શરીરમાં જાય તો ત્યારે એનું મન, બુદ્ધિ અને અહંકાર સાથે જાય છે, બરાબર. બાકી જે પંચ મહાભૂતનું આ શરીર બનેલું છે એ તો અહીંયા ને અહીંયા પડ્યું રહે છે. આપણે એમ થાય એક શરીરમાંથી બીજા શરીરમાં જાય તો અમુક વસ્તુ યાદ હોય, બરાબર. આપણે કાલ વાત કરી હતી કે અમુક એક્સપર્ટી એનામાં આવી ગઈ હોય, અમુક જ્ઞાન એનામાં ગયા જન્મનું હોય છે. અમુક નાનું બાળક હોય ને તો થોડોક સમય એને યાદ પણ હોય છે બધું. તો કેમ યાદ હોય છે, તો કેમ એનું મન, બુદ્ધિ ને અહંકાર બધું સાથે જાય છે, એટલા માટે. પછી 9મા શ્લોકમાં શું જોયું હતું, તો કે કઈ રીતે એને શરીર મળે તો એ પ્રમાણે એની 5 ઇન્દ્રિયો છે એ પણ બને, અને એ જ પ્રમાણે એની ચેતના પ્રમાણે એનું મન પણ બને છે. જયારે એક શરીર ત્યજી અને બીજા શરીરમાં જાય ત્યારે કે 5 ઇન્દ્રિયો કઈ છે, તો કે કાન, આંખ, જીભ, નાક અને ત્વચા, અને ભેગું મન પણ. એવું નથી કે ચલો લાસ્ટ બર્થમાં એ માણસ હતો તો આ જન્મમાં એનું મન છે, એની ચેતના માણસ જેવી થાય, નહીં. એને જેવું શરીર પ્રાપ્ત થયું છે એ પ્રમાણે એની ચેતના થશે. અને 10મા અધ્યાયમાં આપણે શું જોયું હતું કે મૂર્ખ મનુષ્ય હોય એ સમજી શકતા નથી, કે બુદ્ધિશાળી મનુષ્ય કોણ છે, તો કે આ સમજી શકે છે કઈ રીતે આત્માનું દેહાંતર થાય છે, કઈ રીતે બીજો જન્મ મળે છે, સૃષ્ટિનું સર્જન કઈ રીતે થાય છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કોણ છે, એ બધું છે માણસ સમજી શકે છે. એ માણસ છે એ બુદ્ધિશાળી છે. જે સમજી શકતા નથી એ માણસ મૂર્ખ છે. અને જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે, જે જ્ઞાની છે, એ માણસ આ સમજી શકીએ છે. તો આપણે એમ થાય આ તો બધું જોયું હતું પણ કેમ તમે રિવિઝન કરાવ્યું, પણ આપણે ફાસ્ટ સ્પીડમાં રિવિઝન કરી લીધું, કેમ કે કાલથી આપણે એક છે ને બોન્ડિંગ રે, આપણે ઓલો આખો દિવસ જતો રહે ને તો અમુક પાર્ટ ભૂલાઈ ગયો હોય, તો આપણે એમ થાય ચલો થોડુંક એક વખત રિવિઝન કરી લઈએ ફટાફટ શોર્ટમાં, તો પછી આપણે ફરીથી ત્યાં કનેક્ટ થઈ શકીએ, કન્ટિન્યુટી રહી શકીએ. તો હવે આગળ આજનું સેશન છે એ આપણે શરૂ કરીએ. તો ભગવાન શું કહે છે
કે યતંતો યોગી નશ્ચૈનમ પશ્યંતાત્મ અન્ય અનવ્યવસ્થિતમ. તો યોગી ન શબ્દ ખૂબ જરૂરી છે. જો શું કે છે, આત્મ સાક્ષાત્કારમાં સ્થિર થયેલા પ્રયત્નશીલ આધ્યાત્મિકવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે. તો કેટલો યોગીનો કેટલો બધો અનુવાદ આપેલો છે. આત્મ સાક્ષાત્કારમાં સ્થિર થયેલા પ્રયત્નશીલ આધ્યાત્મવાદીઓ, યોગીન એનું આટલું બધું છે. પછી યતંતો એટલે પ્રયત્ન પૂર્વક સ્પષ્ટ રીતે જોઈ શકીએ છે. બરાબર. તો આપણે એક છે પેલા જે અધ્યાયો ભણી ગયા એ અધ્યાયમાં યોગી એટલે કોણ, યોગીની સરસ મજાની વ્યાખ્યા આવેલી હતી. પ્રભુપાદજી સરસ મજાનું એનું અર્થઘટન આપણને સમજાવે છે. ભગવાન પણ એક કન્ક્લુઝન આપે છે કે યોગી એટલે કોણ, આપણે શું સમજવું યોગી એટલે. તો કોણ કહેશે મને? કોઈને યાદ છે શ્લોક અથવા તો એનો અનુવાદ? હરે કૃષ્ણ. યોગ એટલે ભગવાન સાથે જોડાવું, અને જે ભગવાન સાથે જોડાયેલા છે તે યોગી. સરસ. અધ્યાય હરી બોલ. 47 શ્લોકમાં ભગવાન કહે છે ને યોગી નામ સર્વથી. એ શ્લોક બોલો પ્રમાણે શ્લોક. ભક્તિ યોગી છે. શ્લોક આવડતો હોય તો બોલો. ચલો. શ્લોક નથી આવડતો માતાજી, ચલો. શ્લોક શબ્દો આગલા જે છે. યોગી બરાબર. એટલે હરે કૃષ્ણ માતાજી, યોગી એટલે બધી ઇન્દ્રિયોને જે સ્થિર કરીને ભગવાન સાથે જોડાઈ જાય છે તે યોગી કહેવાય. ખૂબ સરસ. ચલો, કોઈને શ્લોક આવડે છે 6થા અધ્યાયનો? અમુક આવા શ્લોક હોય ને આમ જડી લેવા જેવા, આપણે એમ થાય ને પ્રેમ કરીને આપણે રાખવા જોઈએ, એટલા મસ્ત શ્લોક હોય. તો એકદમ ઈઝી પણ છે, તો એ તમારે પ્રયત્ન કરવો જોઈએ. શું છે? યોગી નામ અપી સર્વેશામ મદ્ગતે નંતરાત્મનામ શ્રદ્ધાવાન ભજતે યોમામ સમે યુક્ત તમો મત. શું કે છે ભગવાન? કે બધા યોગીઓ છે. કયા યોગી? તો કે કર્મ યોગી, જ્ઞાન યોગી, હઠ યોગી, અષ્ટાંગ યોગી, બરાબર, બધા યોગી. તો એમાંથી સર્વશ્રેષ્ઠ કોણ છે? તો કે છે ભક્તિપૂર્વક શ્રદ્ધાવાન ભજતે યોમામ, શ્રદ્ધાપૂર્વક મને ભજે છે, એ છે એ સર્વશ્રેષ્ઠ યોગી છે. બરાબર. અને એ મારો મત છે. ભગવાન કહે છે કે મારો મત છે. બરાબર. તો અહીં એ યોગીની વાત થાય છે. જ્યાં પણ હવે એક વખત 6થા અધ્યાયમાં કહી દીધું કે યોગી એટલે આ, પછી જ્યાં પણ યોગી શબ્દ આવે ને એટલે આપણે જોઈ લેવાનું કે આ કયા યોગીની વાત થાય છે. હઠ યોગીની વાત નથી થતી, અષ્ટાંગ યોગીની વાત નથી થતી, જ્ઞાન યોગીની વાત નથી થતી, માત્ર ને માત્ર ભક્તિ યોગીની વાત થાય છે. બરાબર. તો અહીંયા ભક્તિ યોગીની વાત કરે છે. તો ભક્તિ યોગી છે ને એ સ્પષ્ટ રીતે જોઈ શકે છે. પછી પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિર થયેલા નથી, તેઓ પ્રયત્ન કરવા છતાં પણ જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. બરાબર. આપણે આગળના શ્લોકમાં વાત કરી ને કે કઈ રીતે બીજું શરીર વળે છે, કઈ રીતે આત્મા એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે. તો એ છે એ કોણ જોઈ શકતું નથી? તો જેના મન વિકસિત થયા નથી. અમુક એમ કે ને પુનર્જન્મ તો છે જ નહીં, આ જે છે મટીરિયલિસ્ટિક વર્લ્ડ છે એ જ બધું છે. બરાબર. ભૌતિક જગત, ખાવ પીવો ને એશ કરો, બસ એને ઈ જ ખાવા માટે જીવતા હોય અમુક લોકો, આપણે કહીએ ને. તો એ લોકો છે એ જોઈ શકતા નથી. અને બીજું કયા વાત કરે છે? ભૌતિકવાદીઓ, કે હંમેશા ભૌતિકતામાં ડૂબેલા રહે છે. તો આત્મ સાક્ષાત્કારમાં એને કોઈ પણ રસ હોતો નથી. આપણે એમ કહીએ ને કે 16 રાઉન્ડ કરવા જોઈએ, કે આ તમારે મંદિરે જવું જોઈએ, આમ કરવું જોઈએ, તો એમ કરવું જોઈએ, કે હવે એટલું બધું શું હોય? હવે આ નહીં ખાવાનું, આ ખાવાનું, આમ કરવાનું, તેમ કરવાનું, એક જ લાઈફ મળી છે, એન્જોય કરી લો ને ભલા માણસ. બરાબર. એ લોકો એમ કેતા હોય છે. તો એવું નથી. ભગવાન અહીંયા સ્પષ્ટ કહે છે કે સૌથી શ્રેષ્ઠ યોગી કોણ છે? કે યોગી, તો કે ભક્તિ યોગી. અને એ યોગી છે એ જ જોઈ શકે છે. બાકી જે આત્મ સાક્ષાત્કારમાં સ્થિર નથી થયેલા ને તે પ્રયત્ન કરવા છતાં પણ જોઈ નથી શકતા. એમ કે મારે જાણવું છે, મારે શીખવું છે. આપણે જો જ્યાં સુધી આપણે 16 રાઉન્ડ નતા કરતા લેવલ 1, આ લેવલ 2 માં તો 4 જ જરૂરી છે. તો 4 રાઉન્ડ નથી કરતા આપણે, બરાબર, જ્યાં સુધી ભગવાન પ્રત્યે પ્રેમ નથી ત્યાં સુધી આપણે કેટલી વખત ભગવદ ગીતા વાંચી. બરાબર. તો આપણને કઈ સમજાણું? કઈ ન સમજાણું. કેમ ન સમજાણું? તો કે ત્યારે આપણે ભગવાન પ્રત્યે પ્રેમ નહોતો. બરાબર ને. સૌથી બેસ્ટ ક્વોલિટી કઈ કીધી છે? ભક્તો અસ્તિ બે સખા ચેતી. ભગવાનના ભક્ત બનવાનું, ભગવાનના મિત્ર બનવાનું, તો આપણને આ બધું સમજાય. બાકી તો ગુહ્યતમ જ્ઞાન છે, એકદમ ગુહ્ય છે.
બરાબર. તો એ ગુહ્ય જ્ઞાન છે ને એ વૈજ્ઞાનિકો સારા એમ કહેવાય ને આઈક્યુ લેવલ એકદમ વધારે હોય, એ લોકો પણ નથી સમજી શક્યા કે જ્યાં સુધી ભગવાન પ્રત્યે પ્રેમ નથી ને ત્યાં સુધી. જ્યારે ભગવાન પ્રત્યે પ્રેમ થશે, જ્યારે ભગવાન પ્રત્યે ભાવ આવે ને ત્યારે એ સમજી શકે. તો કયા યોગી સ્પષ્ટ સમજી શકે? તો કે ભક્તિ યોગી. શું સ્પષ્ટ સમજી શકે? તો કે ભગવાને આગળ જે પણ કીધું એ બધું. તો અમુક લોકો હોય ને પાખંડીઓ આપણે કહીને, તો એ આમ દેખાવ કરે સરસ મજાનો, આમ ભગવા વસ્ત્ર પહેરેલા હોય, જટા હોય, એકદમ આમ જ્ઞાની હોય એવો દેખાવ કરતા હોય, પછી જ્ઞાન હોય કાંઈ ન હોય. અમુક લોકો આપણને ખબર છે પોતાની જાતને સદગુરુ કહેતા હોય, બરાબર. હવે સદગુરુને આપણે જઈને સરડે તો કે ભગવદ ગીતા વાંચવાની જરૂર નથી. ભગવદ ગીતા મેં કોઈ દિવસ વાંચેલી નથી. સદગુરુ પોતે એમ કે અને બની ગયા છે સદગુરુ. બોલો. ઇંગ્લિશમાં સરસ મજાનું લેક્ચર પણ આપતા હોય, કેટલા બધા એના ફોલોવર પણ છે. હવે આ ગુરુ છે એની ગતિ શું થાય અને એના શરણે ગયેલા શિષ્યની ગતિ શું થાય? પોતે તો અધમ યોની પામે જ, બરાબર, પણ એમના જે શિષ્યો છે, જે એમનામાં એટલી શ્રદ્ધા, એમનામાં એટલી આસ્થા ધરાવે છે, એ લોકોનું પણ પતન થાય, એ લોકો પણ ગોલોક વૃંદાવન ધામ પામી શકે નહીં. તો ખૂબ જ એમ છે ને ધ્યાન રાખવું જોઈએ કે આપણે ગુરુ કોને સિલેક્ટ કરવા, કયા ગુરુના શરણે જવું, બરાબર. કે જે 4 પરંપરામાંથી આવતા હોય, જે આપણને કૃષ્ણ તરફ લઈ જાય, જે શાસ્ત્રના જ્ઞાતા હોય, બરાબર, એ ગુરુના શરણે જવું જોઈએ. હંમેશા ગુરુ ધારણ કરીએ ને તો જોવું જોઈએ કઈ પરંપરામાંથી આવે છે. અને આમને કૃષ્ણનું જ્ઞાન તો છે ને આપણને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના રસ્તે તો લઈ જાય છે ને, તો એ આપણે જોવું જોઈએ. અને જે આત્મ સાક્ષાત્કાર મેળવવા માટે પ્રયત્નશીલ હોય, બરાબર, જે ગુરુ, અમુક ગુરુ કેવા હોય, આપણે યોગ ગુરુ, બરાબર, કે આસન પ્રાણાયામ કરે અને આપણને શરીર સ્વાસ્થ્ય રહે, આપણે બીમાર ન પડીએ એના માટેની ટ્રીકો બતાવે. તમે આ આસન કરશો તો આમ થશે નહીં, આ આસન કરશો તો તમારા કમરમાં દુખાવો નહીં થાય, આ આસન નહીં કરો તો બીપી કંટ્રોલમાં રહેશે. તો હવે એને અમુક લોકો ગુરુ માનતા હોય છે, બરાબર. અમને બધાને ખબર છે, બહુ ફેમસ છે આપણે એવા ગુરુ, યોગ ગુરુ, બરાબર. તો એ ગુરુના શરણે જઈ તો શું થશે? હેલ્ધી રહી શકશું, બરાબર, આપણે બીમાર નહીં પડીએ, બધું થશે. પણ જે આપણો ગોલ છે, આપણું પરમનન્ટ એડ્રેસ છે ગોલોક વૃંદાવન ધામ, ત્યાં આપણે જઈ શકશું નહીં. તો હંમેશા આપણે ધ્યાન રાખવું જોઈએ. તો આવા કહેવાતા યોગીઓ હોય ને એ યોગ પદ્ધતિનો પ્રયાસ કરે છતાં એ છે આત્મ સાક્ષાત્કાર પામી ન શકે, બરાબર. એ યમ કરે, નિયમ કરે, પ્રાણાયામ, આસન, પણ જે ભગવાને કીધું છે ને કે ભગવાન પ્રત્યે પ્રેમ થવો જોઈએ, તો એ ભગવાન પ્રત્યે પ્રેમ નહીં થાય. કેમ? ભગવાન પ્રત્યે પ્રેમ ક્યારે થાય? જ્યારે ભગવાનની લીલાઓ સાંભળીએ, ગુણો સાંભળી, કથાઓ સાંભળીએ, બરાબર, જ્યારે આપણે ભગવાનને ભોગ લગાડીને અર્પણ કરીએ, ત્યારે ભગવાન છે આપણને દદામી બુદ્ધિ યોગમ કરે, ત્યારે આપણને જ્ઞાન આવે કે ભગવાન કોણ છે, ભગવાન ક્યાં રહે છે. ત્યાં સુધી ગમે એટલા પુસ્તક વાંચી લઈએ, ગમે એટલું કરીએ ને તો સમજણ પડે નહીં, ખબર ન પડે. અમુક કહેવાતા લોકો હોય ને એવું માનતા હોય, અમુક ગુરુ પણ એવું હોય, માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. તો માનવ સેવા એ આપણે જોઈ લીધું ને, તમને બધાને ખબર છે, બરાબર. માનવ સેવા એ પ્રભુ સેવા નથી, બરાબર ને? ક્લિયર છે ને કોન્સેપ્ટ? કે હજી બધાને કન્ફ્યુઝન છે કે માનવ સેવા એ પ્રભુ સેવા છે? નહીતર કેજો, બરાબર. આપણે ફરીથી એક વખત એ તમારો કોન્સેપ્ટ ક્લિયર કરશું. નથી ને કોઈને ડાઉટ? હરે કૃષ્ણ. ના માતાજી, કોઈ ડાઉટ નથી. હરે બોલ. ખૂબ સરસ. તો યોગી કોણ કહેવાય? આપણે જોઈએ એક્ઝામ્પલ થી તો નરસિંહ મહેતા, મીરાબાઈ, બરાબર, સંત તુકારામ, આપણા સદ ગોસ્વામી, પ્રભુપા, એ બધા યોગી કહેવાય કે એ લોકોએ આત્મ સાક્ષાત્કાર કર્યો છે અને એ લોકો આ બધું જાણી શકે છે, જોઈ શકે છે, એમને ખબર છે. તો પ્રભુપાદના તાત્પર્ય, આપણે ખાલી એક ભગવદ ગીતા વાંચીએ ને તો પ્રભુપાદ એના તાત્પર્યમાં બધા જ રેફરન્સ આપી દીધા છે. કઠ ઉપનિષદ, શ્વેતાશ્વર ઉપનિષદ, વિષ્ણુ પુરાણ, નારદીય પુરાણ, નારદીય પંચરાત્ર, હરિભક્તિ વિલાસ, ભક્તિ રસામૃત સિંધુ, જ્યાંથી ઠીક આમ આપણને એમ બંધ બેસતું હોય ને, કે જ્યાંથી આપણને રેફરન્સ ની જરૂર હોય ને, એ બધા જ રેફરન્સ ત્યાં આપી દીધા છે.
તો આપણે ખાલી ભગવદ્ ગીતા વાંચીએ અને એનો એક તાત્પર્ય છે પ્રભુપાદે આપેલું છે એ તાત્પર્ય વાંચીએ ને, આપણે બીજો એક પણ ગ્રંથ વાંચવાની જરૂર ન પડે. હા છે કે પછી તમારું લેવલ વધી જાય, તમને ભગવાન પ્રત્યે પ્રેમ થાય, ભક્તિ થાય, પછી તમે શ્રીમદ ભાગવતમ વાંચો, ભક્તિ રસામૃત સિંધુ વાંચો, ચૈતન્ય ચરિતામૃત વાંચો, ઠીક છે. પણ અત્યારે બેઝ આપણો શું છે? ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતા છે ને એ આમ કહેવાય ને કે યુનિવર્સિટી યુજી ડિગ્રી છે, અંડર ગ્રેજ્યુએટ. પછી પોસ્ટ ગ્રેજ્યુએટ શું છે? તો કે શ્રીમદ ભાગવતમ. જ્યારે એ લેવલ આવી જાય ને ગ્રેજ્યુએશન સુધીનું, પછી તમારે પોસ્ટ ગ્રેજ્યુએશન કરવાનું વિચારવાનું. અને લાસ્ટમાં ચૈતન્ય ચરિતામૃત શું છે? તો કે એ તો હાયર સુપર પોસ્ટ, આપણે શું કહેવાય પીએચડી, બરાબર, કે એ તમે કરી લો એટલે ભક્તિમાં પીએચડી તમારું થઈ ગયું, બરાબર, એ વાંચી લો. પણ એ સમજાય ક્યારે? જ્યારે સમજવાની યોગ્ય લાયકાત આપણામાં હોય ત્યારે. અત્યારે બેઝ આપણો છે એ ભગવદ્ ગીતા, એ આપણે ક્લિયર કરવો જોઈએ. તો શું કે છે કે અજ્ઞાનતાનો ઈલાજ શું છે? તો અજ્ઞાનતાનો ઈલાજ શું છે? એકમાત્ર જ્ઞાન, બરાબર. આપણે બધા અજ્ઞાનના અંધારામાં ફસાયેલા છીએ અને આપણે એમાંથી બહાર જવું હોય તો શું છે? તો કે જ્ઞાન. આપણે મંગલાચરણમાં બોલીએ ને, ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા. તો એ જ્ઞાન ક્યાંથી આવશે? ગુરુ દ્વારા, બરાબર. ગુરુ મહારાજ છે એને આપણે કહી છે કે હવે અજ્ઞાનના અંધકારમાં છીએ, તમે જ્ઞાનની શલાકા લઈ અને આ તિમિર દૂર કરો. તિમિર એટલે અંધકાર. તો આપણે ભગવાનને મંગલાચરણમાં ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ છીએ. પછી જેઓ તાલીમ પામેલા છે તેઓ આ સ્પષ્ટ રીતે જોઈ શકે છે, કારણ કે તેમના મને યોગ અભ્યાસ દ્વારા સ્પષ્ટ કરવામાં આવે છે અને આ રીતે આત્મ સાક્ષાત્કારમાં સ્થિર છે. તો શેની તાલીમ પામેલા છે? ભક્તિ યોગની, બરાબર. જ્યાં જ્યાં યોગ આવે અથવા યોગી આવે તો આપણે શું સમજવાનું છે? ભક્તિ યોગ, બરાબર. અહીંયા પેલો યોગ નથી કે જંગલમાં જતા રહે, એક પગે ઉભા રહે, હાથ ઊંચા કરીને ઉભા રહે, બરાબર. એક પાસ્ટમાં એવો યોગી હતો, તમને બધાને ખબર છે કે આખું એ તપ કર્યું ને તો આખો શરીર ઉપર રાખપડા થઈ ગયા, ખાલી એક બોન જ વધ્યા. અને બ્રહ્માજી પણ એના માટે થઈને આવ્યા કે બોલો શું જોઈ છે તમારે? યાદ છે નામ તમને કોઈને? હિરણ્યકશ્યપુ. સરસ, very good. પણ એવા યોગીની વાત અહીંયા નથી થતી, બરાબર. કેમ કે એવો યોગી છે, જો એને શું મળ્યું હતું? એને નરસિંહદેવ આવ્યા ખરા, પણ કોના માટે આવ્યા? પ્રહલાદ મહારાજ માટે. અને એમને મારી દીધા, ફાડી નાખ્યા, બરાબર. તો એવા યોગી નહીં. આપણે તો કેવા યોગી જોઈ છે? અમરીશ મહારાજ જેવા, કે ભગવાન આવી અને એમનો હાથ પકડી લઈ જાય કે ચાલ હું મારું વિમાન લઈને આવ્યો છું, તને મારા ધામમાં લઈ જવા, બરાબર. તો આપણે એવા યોગીની અહીંયા વાત થાય છે. પરંતુ જેમનું મન વિકસિત નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત નથી, તેઓ જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. જોકે તેઓ પ્રયાસ કરે છે, પ્રયાસ કરે છતાં પણ એને ન દેખાય, છતાં પણ એ સમજી ન શકે. કેમ કે ભગવાન પ્રત્યે પ્રેમ નથી, કેમ કે ભગવાન છે એવો એને વિશ્વાસ નથી, બરાબર. આપણે જોઈતું ને કેટલાય વૈજ્ઞાનિકો છે એ આત્મા ની સાઈઝ ગોતે છે, આત્મા કેવો હોય છે, આત્મા ક્યાંથી આવે છે, ક્યાંથી જાય છે, પણ હજી સુધી એ કોઈ જાણી શક્યા નથી. પછી ભક્તિ યોગી જ વાસ્તવિક યોગી છે. પોતાની જાતને, જગતને અને પરમેશ્વરનો સાક્ષાત્કાર કર્યો છે. વસ્તુઓ જેમ છે તેમ જોઈ શકે છે. તો ભક્તિ યોગી છે એ શું કરે? પોતાની જાત, તો કે હું આત્મા છું, શરીર નથી, એ એને ખબર છે. તો જગત શું છે એ પણ એને ખબર છે કે આ એક વૃક્ષ છે. આપણે જોયું ને આ વૃક્ષને આપણે તોડી દેવાનું છે, નહીતર આપણે આમાં આસક્તિઓમાં ફસાતા રહીશું. પછી એને આત્મ સાક્ષાત્કાર પરમેશ્વરનો કર્યો છે. એને ખબર છે કે મારે પરમેશ્વરના ધામમાં જવાનું છે. જો કેટલી વખત છે ને આપણે પ્રેમપૂર્વક ભગવાનને જમાડીએ, પ્રેમપૂર્વક જપ કરીએ, બરાબર, તો ભગવાન છે ને 100% આપણી સાથે આદાન પ્રદાન કરે. આપણને આમ ખબર પડે કે ભગવાન આપણા માટે મેક થિંગ ઇઝી, બરાબર, વસ્તુ સરળ આપણા માટે થતી જાય છે. ભગવાન કેટલી વખત આપણે જો વસ્ત્ર, કેટલા માતાજીને ખબર હોય આપણે ભગવાનનો શ્રૃંગાર કરીએ ને તો ભગવાનને વસ્ત્ર પહેરાવાના હોય, તો ભગવાનને ન પહેરવું હોય ને એ વસ્ત્ર પહેરે જ નહીં. એ કઈ રીતે? આપણે કથા પણ જોઈતી, બરાબર, કે ભગવાનને વસ્ત્ર પહેરાવતા હોય તો પહેરતા નથી. પછી જે એના મેઇન પૂજારી હોય ને એ જાય છે કે પહેરવા હોય તો પહેરો, નહીતર હું તો એમને દરવાજો છે અલ્ટર ખોલી દઈ. તો ભગવાન તરત વસ્ત્ર પહેરી લે છે. તો એ પ્રેમ આપણામાં હોય ને તો ભગવાન 100% આપણી સાથે સાક્ષાત્કાર કરે, આદાન પ્રદાન કરે. પછી વસ્તુઓ જેમ છે એમ જોઈ શકે. આપણે ઇન્દ્રિયો શું છે, બરાબર, ઇન્દ્રિયના વિષયો શું છે, કે ખાઓ પીવો ને મજા કરો, એ એના જીવનમાંથી જતું રહે. એને ખબર પડે કે મારે ભગવાનની સેવા કરી અને ભગવાનના ધામમાં જવાનું છે. પણ આ બધું જવા માટે
આ બધું જોવા માટે આપણા ચક્ષુ છે એ ઇનફ નથી. આપણા ચક્ષુ કેવા છે? ચર્મ ચક્ષુ છે, બરાબર. જ્યારે આપણે ભગવાનની સેવા કરીએ, જ્યારે આપણે આત્મ સાક્ષાત્કાર તરફ આગળ વધીએ ને, ત્યારે ભગવાન આપણને જ્ઞાન ચક્ષુ આપે. અર્જુનજીને આપ્યા હતા ને જ્ઞાન ચક્ષુ, તો એ જ્ઞાન ચક્ષુથી આપણે ભગવાનને જોઈ શકીએ. પછી આપણે હવે ત્રીજો વિભાગ છે એમાં આગળ પ્રયાણ કરીએ. તો ત્રીજા અધ્યાયમાં ભગવાન શું કે છે? યદાદિત્યગતમ તેજો જગત ભાષયતે અખિલમ યચ્ચંદ્રમસે યચ્ચાગ્નો તત્તેજો વિદ્ધિ મામકમ. તો ભગવાન શું સમજાવે છે કે જ્ઞાન હોવું જરૂરી છે, બરાબર, પણ કેવું જ્ઞાન હોવું જરૂરી છે? તો ભગવાન આપણને એનો આન્સર આપે છે. શું કહે છે? કે સૂર્યનું તેજ કે જે આ સમગ્ર જગતના અંધકારને દૂર કરે છે, તે મારામાંથી આવે છે. જો ભગવાન કહે છે, આપણને એમ થાય ને કે સૂર્યનારાયણ છે, બરાબર, એ આપણે કેટલી વખત સૂર્યનારાયણની પૂજા કરતા હોઈએ છીએ, બરાબર. આપણે એમ માનીએ કે સૂર્યનારાયણ પણ એક ભગવાન છે. આપણે તો કેટલાય બધાય ભગવાન હોય, વરુણ દેવ, ઇન્દ્રદેવ, સૂર્યદેવ, બધા માતાજીઓ, ગણપતિ, શિવજી, બધા આપણે અલગ અલગ જેટલા લોકોને પૂછીએ ને એ બધાના ભગવાન અલગ હોય, બરાબર. પણ ભગવાન વારંવાર કે છે કે આ બધું મારામાંથી આવે છે. અહમ સર્વસ્ય પ્રભવો કે છે ભાગવતમમાં. આગળ કે છે ભગવાન ભાગવતમના સ્કંદ બીજામાં કે આ બધા દેવી દેવતાઓ છે ને એ મારા શરીરના અંગ ઉપાંગો છે. પછી એક એક નું કીધું છે કે આ ચંદ્ર છે, સૂર્ય છે, મારી આંખો છે, આ છે મારા હાથ છે, આ છે મારા પગ છે, એકદમ એટલે આપણે ક્લિયર હોવું જોઈએ કે ભગવાન સર્વોપરી પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે. તો સૂર્યનું તેજ છે એ આવે કે આખા જગતને દૂર કરે, અંધકારને. આપણે કાલ જોયું હતું ને કે એક દિવસ જો સૂર્ય ન ઉગે તો શું થાય? તો કે આખી પૃથ્વી છે એ થીજી જાય, બરફ થઈ જાય. સૂર્યનારાયણ એમ કે ચલો હવે મારે સન્ડે રજા. તમે બધા તો સન્ડે રજા રાખો છો, તો મારે તો રોજ ડ્યુટી કરવાની, મારે કોઈ દિવસ રેસ્ટ નહીં. ચલો આજે શનિવાર છે ને, રાત્રે સૂર્ય આથમી ગયા, પૂરું. પછી સન્ડે આખો આવ્યા જ નહીં, સીધા સન્ડે હોલિડે. સોમવારે સૂર્ય ઉદય થયો તો એક દિવસમાં પૃથ્વીનું શું થાય? તો પૃથ્વીનું સમગ્ર નાશ થઈ જાય, પૃથ્વી આખી થીજી જાય, પૃથ્વી બરફ બની જાય. અને એ બરફમાં આપણે જીવી શકીએ? ઓફકોર્સ આપણે પણ નાશ થઈ જાય, બરાબર. તો એ સૂર્યની લાઈટ છે, સૂર્યની ગરમી છે, એ બધી ક્યાંથી આવે છે? તો ભગવાન કે છે મારામાંથી આવે છે. જો અમુક સાયન્ટિસ્ટ છે ને એ શું કે ન્યુક્લિયર ફ્યુઝન થયું, બરાબર, અને ફ્યુઝન થયું એટલે એમાં લાઇટ ગરમી ઉત્પન્ન થઈ. તો ન્યુક્લિયર ફ્યુઝન એટલે શું? આપણે સિમ્પલ રીતે સમજવું હોય તો એક ધડાકો થયો, બરાબર. તો એક બ્લાસ્ટ થયો ને, તો એ બ્લાસ્ટ ના કારણે એમાં ગરમી ઉત્પન્ન થઈ, એમાં અજવાળું ઉત્પન્ન થયું. તો એ બ્લાસ્ટ ઉત્પન્ન થયો તો એમાંથી ગરમી તેજ ઉત્પન્ન થયું, પણ કેટલા સમય સુધી? બરાબર, કેટલા સમય સુધી? તો આપણે કેટલા સમયથી સૂર્ય છે? અગણિત, હજારો, લાખો, કરોડો વર્ષોથી, બરાબર. તો એ સૂર્યમાં ફ્યુઝન ઉત્પન્ન કરવા કોણ ગયું? તો આપણે એને કહીએ કે તમે કયો છો ફ્યુઝન થી ઉત્પન્ન થયું, ઠીક છે ચલો, પણ એ ફ્યુઝન ઉત્પન્ન કરવા કોણ ગયું હતું? તમે ગયા હતા? ચલો ત્યાં એક બોમ્બ મૂકી દઈને બ્લાસ્ટ થાય ને એમાં ફ્યુઝન ઉત્પન્ન થાય, બરાબર. અને અમુક સમય એમ થાય કે ચલો આ અજવાળું ઓછું થઈ ગયું છે, કે હવે એમાંથી લાઇટ ઓછી આવે છે, એમાંથી ગરમી ઓછી આવે છે, તો એ પ્લેન લઈને જાય, આપણે સ્પેસશીપ લઈને, અને એમાં થોડુંક જે ઈંધણ હોય એ મુકત આવી એટલે વળી પાછો એમાંથી તેજ આવવા માંડે, વળી એમાંથી લાઇટ આવવા માંડે. તો એવું તમે કર્યું છે? અને વળી આપણે સાયન્ટિસ્ટ એ પણ કહી શકીએ ચલો બીજા બધા ગ્રહો છે, તમે એમાં ફ્યુઝન ઉત્પન્ન કરો ને, એમાંથી લાઇટ આવે. ક્યારેક આ સૂર્ય, આવા નોર્વે જેવા દેશો છે ત્યાં 6 મહિને સૂર્ય ઉગે છે, બરાબર. એમાં 12 વાગે રાત્રે સૂર્ય ઉગે અને કઈક 2-3 કલાક રહે અને પછી જતો રહે સૂર્ય. 2-3 કલાક જ ત્યાં સૂર્ય ઉદય રહે છે. અને એન્ટાર્કટિકા જેવા ખંડ છે તો એમાં 6 મહિને સૂર્ય ઉગે છે. તો એ ખંડમાં અજવાળું આવે, તમે બીજા એક ગ્રહમાં એવું ફ્યુઝન ઉત્પન્ન કરીને લાઇટ અને અજવાળું ઉત્પન્ન કરો ને, થાય છે એવું? તો આપણાથી એવું નથી થતું. કેમ? તો કે એ કરનાર કોણ છે? ભગવાન છે. ભગવાનથી એ બધું થાય છે, બરાબર. આપણને આપણા માટે ભગવાન કેટલી વ્યવસ્થા કરે, વોટર સાયકલ, કાર્બન સાયકલ, બરાબર. પછી પ્રકાશ સંશ્લેષણની ક્રિયાઓ થતી હોય, બધું જ ઓટોમેટિક બધું જ થાય. તો આપણે આ પાંદડા છે લીલા સરસ મજાના, તેમાં ક્લોરોફિલ કોણ પૂરવા ગયું હતું?
બરાબર, કે એનાથી વનસ્પતિ એનો ખોરાક બનાવે, એ કાર્બન ડાયોક્સાઇડ લે, ઓક્સિજન બહાર કાઢે, એ ઓક્સિજન આપણે શ્વાસમાં લઈએ. તો આ આખું સાયકલ કોણે ગોઠવ્યું? તમે તો વર્ષો સુધી રિસર્ચ કર્યું ને ત્યારે ખાલી એટલું શોધી શક્યા કે એ જે વનસ્પતિ છે એમાં પણ જીવ છે. બરાબર, તો એ જ્ઞાન એ છે એ ક્યાંથી આવે છે? ભગવાનમાંથી આવે છે. ભગવાન એ બધું સમજી શકે છે, ભગવાન આ બધું ચલાવે છે, અને સમજી કોણ શકે છે? જ્ઞાની છે એ બધું સમજી શકે છે. માણસ, અજ્ઞાની માણસ છે એ આ સમજી શકે નહીં. પછી સૂર્યના કારણે આખું સૌરમંડળ પ્રકાશિત થાય છે. અમુક આપણે પેલા જે વૈજ્ઞાનિકો હતા ને એમ વિચારતા હતા કે આ જે બધા ગ્રહો છે ને એ સૂર્યના ફરતે ફરે છે, પણ સૂર્ય ફિક્સ છે. બરાબર, પછી અમુક સમય તો પછી એમને ખબર પડી કે આખા ગ્રહો બધા સૂર્યની ફરતે ફરે છે, અને સૂર્ય પણ પોતાની ધરી ઉપર ગોળ ફરે છે. બરાબર, તો એ જે મોમેન્ટમ છે, એ મુવમેન્ટ છે, એ આપવા કોણ ગયું હતું? બરાબર, સીધો ફરવા જ માંડ્યો. બરાબર, અમુક સમય થાય તો ચલો એ ઓછો ફરવા માંડ્યો, એની ગતિ ઓછી થઈ ગઈ, તો તમે એમાં તેલ પૂરવા જાવ છો. બરાબર, કેમ ફરે છે? તો ભગવાન કે છે કે એ હું ફેરવું છું, આ બધા ગ્રહો છે ને હું ધારણ કરું છું. પછી ચંદ્રનું તેજ અને અગ્નિમાનું તેજ પણ મારામાંથી આવે છે. તો ચંદ્રમાં છે, આપણને ખબર છે કે બધી વનસ્પતિ હોય ને, વનસ્પતિમાં આપણને સ્વાદ અલગ અલગ આવે. બરાબર, આપણે એક જ બગીચો છે, એક જ ખેતર છે, એમાં એક લાઈનમાં મરચા વાવ્યા છે, એક લાઈનમાં ટમેટા વાવ્યા છે, તેમ આપણે એને ખાતર આપીએ છીએ, તેમ પાણી આપીએ છીએ, તો ટમેટા છે એ ખાટા થાય અને મરચા હોય તીખા થાય. તો એમાં રસ છે, એમાં સ્વાદ છે, એ પૂરવા તમે કોણ ગયા હતા? બરાબર, ચંદ્રનું તેજ છે, અગ્નિનું તેજ છે. રાત્રે આમ આપણે જોયું હોય પૂનમનો ચાંદ તો કેવો સરસ લાગે, એકદમ સરસ મજાનું અજવાળું હોય, આપણને આમ ઠંડક લાગે, એમાંથી આવતી હોય ઠંડક. તો એ ક્યાંથી આવે છે? તો ભગવાન કે છે કે મારામાંથી ઉત્પન્ન થાય છે. તો ભગવાન છે એના કારણે બધું થાય છે. સૂર્ય, ચંદ્ર, જે પણ જગત આ ચલાયમાન છે એ બધું ભગવાનમાંથી આવે છે. તો કોઈક માણસ એ સમજી લે કે આ ચંદ્ર અને સૂર્ય છે એ ભગવાનની આંખો છે, ભગવાન છે એ બધું નિર્માણ કરે છે, ભગવાનમાંથી એ અજવાળું આવે છે, તો ત્યાં જ એનું કૃષ્ણ ભાવનામૃત છે એ ચાલુ થઈ ગયું. એને જપ કરવાની કે એ બધી એમ કે ને પેલા જ્ઞાન મેળવી લઈશું. અમુક લોકો હોય ને બહુ એજ્યુકેટેડ, એ લોકોને આપણે સમજાવવા ને ખૂબ અઘરા પડે. આપણે એને કહીને પેલા વાંચી લેવા દો, અમને બધું સમજાશે ને પછી જપ કરશું. ડાયરેક્ટ જપ કરે નહીં. બરાબર, તો એ માણસો છે એ જે સમજી લે તો એનું ત્યાંથી બધી સમજણ, બધું જ જ્ઞાન એનું કમ્પ્લીટ ક્લિયર થઈ ગયું. એને પછી બીજું કઈ કરવાની જરૂર નહીં. જો એક દિવસ એવું હતું, એક વખત પ્રભુપાદ છે ને એ શરૂઆતમાં દીક્ષા આપતા હતા, તો ત્યારે આવું ઇન્ટરવ્યુ આવું બધું કઈ હતું નહીં. તો એક માણસ ત્યાં આવ્યો અને એને પૂછ્યું કે પ્રભુપાદ મારે દીક્ષા લેવી છે તમારે. એમાં દીક્ષા સેરેમનીમાં આવી ગયા ચાલતી. એટલે પ્રભુપાદ કે અચ્છા તમારે દીક્ષા લેવી છે? એટલે પ્રભુપાદ આમ કેવા એકદમ આમ ગુસ્સે કોઈ દિવસ ન થાય, એકદમ કામ, ગમે એવા, ત્યારે તો હિપ્પીઝ હતા. બરાબર, ગમે એવા ડ્રગ ના નશો કરીને આવે, કપડાનું ભાન નહીં, નાવાનું ખાવાનું કઈ પણ ભાન નહીં, એવા લોકો આવતા હોય. તો એ પણ એવા જ હતા. તો એ કે ખાલી તમે મને આન્સર આપો કે હું પૂછું એના. એટલે કે બરાબર છે. તો કે ભગવાન કોણ છે કે તમને ખબર છે? તો પેલો હિપ્પીસ જેવો માણસ હતો ને અમેરિકન, તો એ કે હા, કે ભગવાન શ્રી કૃષ્ણ છે. તો કે વેરી ગુડ. તો પછી કે બીજું કયો કે તમે કોણ છો? તો કે હું આત્મા છું, કે હું ભગવાનનો દાસ છું. તો કે સરસ, ચલો કાલ આવી જાજો, હું તમને દીક્ષા આપી દઈશ. તો જાણવાનું શું છે? માત્ર એટલું જ જાણવાનું છે કે બધું કરતા કોણ છે? ભગવાન. અને આપણે શું છું? તો કે આપણે એના દાસ છીએ. તો આ બધું કઈ ઓટોમેટિક થતું નથી. બધું છે એ ભગવાનના કારણે થાય છે, અને વેલ પ્લાન, વેલ મેનેજ છે. ભગવાન છે એ બધું જ મેનેજ કરે છે. હવે ભગવાન આપણે જે જોયું ને કે ગ્રહો બધા છે એ ગ્રહો એની ભ્રમણ કક્ષામાં ફરે છે. બરાબર, પેલા એ લોકોને ખબર જ નહોતી કે સૂર્ય પણ ફરી રહ્યો છે. તો સૂર્યના આજુબાજુમાં આ બધા ગ્રહો ફરે છે. બરાબર, તો એ કોણ ફેરવે છે? એ મોમેન્ટમ કોણ આપે છે? તો ભગવાન કહે છે કે હું આપું છું. બરાબર, એ વૈજ્ઞાનિકોને આન્સર આપે છે. પછી ચંદ્ર થઈને સગળી વનસ્પતિને જીવરસ પ્રદાન કરું છું. આપણે જોયું ને કે એક જ જગ્યાએ બે વનસ્પતિ ઉગેલી હોય, તો એક કડવી હોય, એક મીઠી હોય, તો એ રસ ક્યાંથી પ્રદાન થયો? તો કે એ ચંદ્રમાંથી. પણ ચંદ્રને તેજ ક્યાંથી આપ્યું? ચંદ્રને એ શક્તિ ક્યાંથી આવી? તો ભગવાન કે એ શક્તિ હું આપું છું. બરાબર,
આપણે છે ને દુખાલયમ અશાશ્વતમ કીધું છે, છતાં પણ આપણી જીભની ટેસ્ટ માટે ભગવાને 6 પ્રકારના રસ નિર્માણ કરેલા છે. 6 પ્રકારના કોઈ પણ વસ્તુ આપણે ખાઈ ને તો આપણને એનો ટેસ્ટ અલગ અલગ 6 ટાઈપનો લાગે. કોઈને ખબર છે કયા 6 ટાઈપ છે? મધુર, અમ્લ, લવણ, કટુ, તિક્ત, કસાય. અરે બોલ, ખૂબ સરસ. તો મધુર, અમ્લ, લવણ, કટુ, તિક્ત, કષાય. તો આ છે એ શાસ્ત્રની ભાષા છે, આયુર્વેદની ભાષા છે. સિમ્પલ આપણે સમજવું હોય તો મધુર એટલે ગળ્યો, મીઠો. પછી અમ્લ એટલે ખાટો, લવણ એટલે ખારો, કટુ એટલે તીખો, તિક્ત એટલે કડવો અને કષાય એટલે તુરો. તો છતાં પણ આપણે આ જેલમાં છીએ, બરાબર, દુખાલયમાં છીએ. દુઃખ ભોગવવા, આપણને સજા કરવા માટે અહીંયા મોકલ્યા છે, બરાબર. આપણે ઓલી 6 વસ્તુઓની આપણે શરૂઆત થઈ લેવલ 2 ની ત્યારે જોયું હતું ને કે 6 વસ્તુઓ હતા, એ વસ્તુને શ્રાપ મળ્યો હતો અને એ શ્રાપના કાળે અહીંયા આવ્યા હતા, બરાબર. તો અહીંયા સજા માટે, દંડ માટે આપણે જેલમાં જાય ને તો આ જેલ છે, બરાબર. છતાં પણ ભગવાન આપણે આટલી ફેસિલિટી કરી દે છે કે 5 ઇન્દ્રિયો આપે આપણને, સરસ 6 રસ આપે, અલગ અલગ વેજીટેબલ આપે, અલગ અલગ બધી વસ્તુ આપણા માટે બનાવી દે. તો કેટલી વાર કેવું હોય કે આપણે જેલમાં હોય ને તો આપણે જેલર સાથે થોડીક ફ્રેન્ડશીપ જેવું થઈ જાય. આપણે આપણું બિહેવિયર સારું હોય ને એટલે એ લોકો આપણી સાથે સારી રીતના વાત કરે. તો અમુક સમય થાય ને તો એ જેલર છે આપણને કંઈક પાન માવા, પાણી, ઘરનું ટિફિન, મોબાઈલની વ્યવસ્થા કેટલી વાર કરી દે, બરાબર. એવું થોડુંક થોડુંક કંઈક આપણે જોતું હોય નાની મોટી વસ્તુ તો આપણને એ લાવી દે. તો આપણે એને થેન્ક યુ કહીએ, કેટલી વાર આપણે એને પૈસા પણ આપતા હોય, બરાબર, કે તમે આટલી અમારી દેખરેખ રાખો છો ને આવી રીતના. નહીતર જેલમાં કઈ એલાવ ન હોય પણ છતાં થોડુંક આપણું ધ્યાન એવું રાખતા હોય તો આપણે એને થેન્ક યુ કહીએ, બરાબર, કે થેન્ક યુ, તમે અમે આટલું કહી દો છો. આપણે કેટલી વાર એને ભૈસા બાપા કરીએ, આપણે કહીએ દેશી ભાષામાં, આપણે એને હાથ જોડી પ્લીઝ અમને આટલું કરી દો ને એમ. તો અહીંયા તો આપણા પરમ પિતા છે શ્રી કૃષ્ણ, આપણને માગ્યું નથી છતાં પણ આટલું બધું આપે છે. તો આપણે એને થેન્ક યુ કેવું પડે ને. કીધું છે કોઈએ થેન્ક યુ કોઈ દિવસ? ક્યારેય નહીં, બરાબર. કેમ? તો કે હવે એ શું હોય, એ તો એમનું કર્મ છે, તો કરવું જ પડે. અને આપણે તો એ માનતા નથી કે આ બધું ભગવાન કરે છે. આપણે સાયન્ટિસ્ટો કેવા હોય, ફ્યુઝન થયું, ન્યુક્લિયર ફ્યુઝન, એ સૂર્ય બની ગયો ને એમાંથી લાઇટ આવવા માંડી ને એમાંથી ગરમી આવવા. અરે ભાઈ, બીજું ફ્યુઝન કરો ને, કેમ નિર્માણ નથી થતું? બરાબર, અહીંયા ફ્યુઝન કરો ને, મોટી બધી બિલ્ડિંગ બનાવી દો ફ્યુઝન કરીને, થાય છે? નથી થતી. પણ આપણે ભગવાનનું અસ્તિત્વ જ માનવું નથી અને આપણે એ સ્વીકારવું નથી કે આપણે એના દાસ છીએ. દાસ બનીએ તો ભગવાનની સેવા કરવી પડે, બરાબર. પણ આપણે સેવા કરાવી છે કોક પાસેથી, બરાબર. પછી 7મા અધ્યાયમાં ભગવાન શું કહે છે? ભગવાન સરસ કહે છે, મયી સર્વમિદં પ્રોક્તમ પુત્રે મણિ ગણાઈવ. કે આ જે ગ્રહોની વાત થાય છે ને તો એનું એક્ઝામ્પલ અહીંયા આપણે કોરિલેટ કરી શકીએ કે ગ્રહો બધા છે એની ધરી ઉપર સરસ રીતે ફરે છે, બરાબર. તો કઈ રીતના કે આપણે માળામાં મોતી પોરવેલા હોય તો એનો જે દોરો હોય ને થ્રેડ એ નો દેખાય, ખાલી આપણને મોતી જ દેખાય. તો એવી રીતના આ ફરે છે ખાલી એટલું દેખાય છે, પણ કઈ રીતે ફરે છે, કોણ એ ફેરવે છે એ આપણને દેખાતું નથી. તો ભગવાન અહીંયા કહે છે, આન્સર આપે છે એ બધા વૈજ્ઞાનિકોને. શું કહે છે? ગામા વિશ્વ ચ ભૂતાની ધાર્યામ્યહમ ઓજસા ઉષ્ણામિ ચોષધિ સર્વા સોમો ભૂત્વા રસાત્મક. તો મારી શક્તિથી ઓજસા, ભગવાન ઓજસ એટલે શક્તિ ને, તો ભગવાન એ કહે છે કે મારી શક્તિથી આ બધું થાય છે, બરાબર. એક વખત તમે જોવો તો ખરા, તો બધું છે ભગવાન માંથી આવે છે, બધું જ ભગવાન આપણને આપે છે. તો શું આપે છે? પૃથ્વીને ધારણ કરે છે, શાકભાજી આપે છે, શાકભાજીનું પોષણ છે ચંદ્રની ચમકથી થાય છે, અને જે કાંઈ છે એ બધું ભગવાન તરફથી આવે છે. તો હવે આપણે બધું ખોરાક તો ખાઈએ છીએ, બરાબર, પણ આ બધાનું પાચન કઈ રીતના થાય છે આપણને ખબર છે? કે આપણે ખોરાક આમાં મોઢામાં મૂકી દીધો પછી અંદર કઈ રીતે નીચે ગયો, પેટમાં હોજરીમાં શું થયું, એનું કઈ રીતે એનું વેસ્ટ પ્રોડક્ટ બની, કઈ રીતે એમાંથી બ્લડ બન્યું, કોને ખબર છે? તો ભગવાન એનો અહીંયા આન્સર આપે છે. મેડિકલ સાયન્સ ને આયુર્વેદ શાસ્ત્ર છે ને એમાં આ શ્લોક છે ને એ એકદમ સરસ રીતે ભણાવવામાં આવે, એકદમ ડિટેલમાં ભણવામાં આવે. તો શું કે છે ભગવાન? અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણી નામ દેહી માત્રિત. તો હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ છું, બરાબર. શું
શું છે ભગવાન? જઠરાગ્નિ. તો જઠરાગ્નિનું બીજું નામ છે વૈશ્વાનર. તો જઠરાગ્નિ એટલે શું કે જે આપણે ખોરાક લઈએ ને તો એ આપણે અન્નળી, અહીંયા અન્નળી આવે અને અન્નળી પતે એટલે સ્ટમક, જઠર આવે. તો એ જઠરમાં ખોરાક છે ને એ વલોવાય, એમાં અમુક પ્રકારના એસિડ, અમુક પ્રકારના સ્રાવ પડે અને ખોરાક છે એકદમ આપણે કેમ ઓલી છાશ વલોવાની વલોણું હોય એવી રીતના ખોરાક એમાં આમથી આમ આમથી આમ વલોવાય અને ખોરાકમાંથી અમુક બ્લડ છે, અમુક વેસ્ટ મટીરિયલ છે, એ બધું એમાં એક રસ બધું થાય અને પછી ઇન્ટેસ્ટાઇનમાં જાય. પછી ઇન્ટેસ્ટાઇનમાં બધા પાર્ટ અલગ અલગ પડે. પાણી હોય એ શોષાઈ જાય, બ્લડ હોય એ શોષાઈ જાય અને જે આપણું સ્ટૂલ મળ બને એ પછી મોટા આંતરડામાં જાય. મોટા આંતરડામાંથી પછી રેક્ટમમાં, પછી આપણે એનો ત્યાગ કરી. તો આ બધું પાચન ખોરાકનું કઈ રીતના થાય છે? તો એ ભગવાન કે છે કે હું જીવ માત્રના શરીરમાં વૈશ્વાનર છું. તો આપણે છે ને આપણે ખોરાક ખાઈ લીધો પણ પચતે કઈ રીતના? તો ભગવાન જ કે છે કે હું પચાવું છું ખોરાક. એકદમ જઠરાગ્નિ સ્વરૂપે ભગવાન રહે છે. તો બધી જ બીમારી હોય ને એનું મૂળ શું છે? તો આપણી પાચનાગ્નિ મંદ, જઠરાગ્નિ મંદ હોય ને એનાથી બધી જ બીમારી થાય. એટલે જ આપણે છે ને વૈષ્ણવ સંપ્રદાયમાં એવું હોય 15 દિવસે એક દિવસ એકાદશી આવે ને ત્યારે આપણે એકાદશીનો ઉપવાસ કરતા હોય. અમુક લોકો નિર્જળા કરે, અમુક સજળા કરે, અમુક સફલા કરે અને અમુક બધું જ ખાઈને જળજળલા કરે. બરાબર, પાર્ટી એકાદશીની પાર્ટી કરો વાંધો નહીં, પણ અન્ન ખાવાનું નહીં. બરાબર, તો એ સાયન્ટિફિક રીતે છે કે તો આપણી જઠરાગ્નિ છે ને એ પ્રોપર રે. આપણે કાલ પણ મેં તમને કીધું હતું કે અમુક ટોક્સિન છે આપણા શરીરમાં એ બહાર જતા રહે. એટલે આપણે 15 દિવસે એક દિવસ એકાદશીનું વ્રત કરવું જોઈએ. તો હવે કોઈક માણસ હોય એનું પાચન બરાબર થતું નથી, બરાબર, તો એને શું કરવાનું? જો પાચન એવું છે ને કે આપણે ગમે એટલા ડોક્ટરને બતાવીએ ને તો કોઈક દર્દી આવીને એમ કહે ને કે મારું પાચન થતું નથી, તો હવે એનો એકય રિપોર્ટ નથી કે એમાં આવી જાય કે આનું પાચન 50% થાય છે, આનું 30%, આનું 40%, કે આનું પ્રોપર નથી, કે આમાં આ ડિફેક્ટિવ ડાયજેશન છે. બરાબર, એ ક્યાંય પણ નથી એનો રિપોર્ટ થતો. માત્ર એ પેશન્ટ કે ને આપણે માની લેવાનું, ડોક્ટરે માની લેવાનું. તો એ પાચન બરાબર ન થતું હોય તો આપણે દવા તો લઈએ બરાબર, પણ ભગવાનને પ્રાર્થના પણ કરવી પડે. ભગવાન તમે જ વૈશ્વાનર તરીકે છો તો તમે કઈક કરો ને વ્યવસ્થિત. બરાબર, તો સારી રીતના જપ કરીએ, એકદમ મન લગાડીને, તો ઓટોમેટિક પાચન છે એ વ્યવસ્થિત થવા માંડે. પણ દવા પણ જરૂરી છે. કેટલા લોકો હોય ને એમ કે હું તો ભગવાનમાં માનતો જ નથી, પણ તમે જમો છો ને એ પચાવે પણ ભગવાન છે, અંદર વૈશ્વાનર તરીકે બેઠા છો. માનતા નથી નહીં. જયારે ભગવાન થોડાક આમ કહેવાય ને આપણી ઓલી ભાષામાં વિફરી જશે ને તો ડોક્ટર બદલાવતો રહીશ પણ તમારું પાચન થશે નહીં. કેટલાય ડોક્ટર બદલાવી દઈ ને તો એ અગ્નિમાદ્ય જે ડાયજેશનની બીમારી છે ને એવી છે કે એકેય રીતે આપણે એમ એનો નો મળે, મટે જ નહીં. તો એવી અઘરામ અઘરી બીમારી છે ને એક બીમારી થાય ને એટલે એમાંથી બીજી, એમાંથી ત્રીજી, એમાંથી ચોથી, અલગ અલગ બીમારીઓ અગ્નિમાંદ્ય પાચન નો થાય એનાથી થયા રાખે. એટલે આપણે ભગવાનનો એ રીતે પણ આભાર માનવો છે. ભગવાન હું ખાઈ તો લઉં છું, રાત્રે 12 વાગે પીઝા ખાઉં છું, રાત્રે 2 વાગે ગાંઠિયા ને એવું બધું ખાવા. આપણે તો ગુજરાતીઓને ટેવ હોય રાત પડે ને દિવસ ઉગે. એમાં રાજકોટમાં તો ફિક્સ રાત્રે 12 વાગે ને એટલે ઓલી પૂરી શાક ને ગાંઠિયા ને ચિપ્સ ને દહીં ને ગોંડલમાં વળી ભજીયા ને એવું બધું મળતું હોય, એ લોકો ખાતા જ હોય. તો હવે રાત્રે જમી એટલું બધું એવી અને સુઈ ગયા તો પાચ્યું કઈ રીતના, પાચન કઈ રીતના થયું? તો ભગવાન કે છે કે એ બધું હું પચાવું છું. બરાબર, જઠરાગ્નિ સ્વરૂપે હું રહેલો છું. તો આપણે ભગવાનનો આભાર માનવો જોઈએ. પછી આગળ શું કે છે? પ્રાણાપાન સમાયુક્ત, પ્રાણ અને પાન, શ્વાસ અને પ્રશ્વાસ માં રહી અને પચ્યામ્યન ચતુર્વિધમ, 4 પ્રકારના અન્નનું પાચન પણ હું કરું છું. તો અહીં 2 પ્રકારના વાયુની વાત થઈ, શ્વાસ અને પ્રશ્વાસ. બરાબર, શ્વાસ એટલે પ્રાણ અને પ્રશ્વાસ એટલે અપાન. તો 2 પ્રકારના વાયુ છે પણ કુલ ટોટલ આપણા શાસ્ત્રોમાં 5 પ્રકારના વાયુની વાત કરેલી છે. કોઈને આવડે છે 5 પ્રકારના વાયુઓના નામ? હરે કૃષ્ણ. સમાન, વ્યાન, ઉદાન, પ્રાણ અને અપાન. હરી બોલ, ખૂબ સરસ. તો પ્રાણ, અપાન, સમાન, વ્યાન અને ઉદાન. તો પ્રાણવાયુ શું કરે છે? તો બ્રેઇન છે, લંગ છે, હાર્ટ છે, એ બધાનું
આપણે કહીએ ને શ્વાસ લઈએ છીએ તો જે પ્રાણ એટલે એનું શું કહેવાય ટકાવી રાખવા માટે જરૂરી છે. પછી અપાન વાયુ શું કરે તો કે બધું જ સાફ કરે. આપણે જે પણ મળ છે, મૂત્ર છે, પરસેવો છે, બધું જ ઓડકાર છે, બધું જ બહાર કેના કારણે આવે તો કે અપાન વાયુના કારણે. પછી વ્યાન વાયુ શું કરે તો કે સર્ક્યુલેશન, આપણા જે બ્લડ નું સર્ક્યુલેશન થાય છે, આપણા ફ્લુઇડ હોય આપણા શરીરમાં, બરાબર, એનું સર્ક્યુલેશન થાય છે. એ બધું કોના કારણે થાય છે તો વ્યાન વાયુના કારણે. વ્યાન વાયુ ન હોય તો હૃદયને બ્લડ મળતું જ બંધ થઈ જાય તો તરત હાર્ટ એટેક આવે ને આપણે ધામવા, બરાબર. તો એ વ્યાન વાયુનું કામ છે. પછી સમાન વાયુ શું કરે તો કે સ્ટમક છે અને જે બીજા બધા લીવર છે, કિડની છે, એમાંથી બધું એનાલિટિક કરે, અલગ અલગ પાડે કે આ પાડી સારું છે એને બોડીમાં જરૂર છે, આને યુરિન વેસ્ટમાં જવા દો, આપણે ખાધેલું છે તો આમાંથી આ પોષણ ભાગ બન્યો, આ કીટ ભાગ મળ ભાગ બન્યો, બરાબર. એ બધું સમાન કરે. અને ઉદાન વાયુ શું કરે તો કે બોલવાની, આપણું રેસ્પિરેશન, જે કઈ પણ મુવમેન્ટ છે એ બધી મુવમેન્ટ ઉદાન વાયુના કારણે. તો ભગવાન કે છે કે આ વાયુઓ છે એમાં પણ હું રહેલો છું અને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. તો કયા 4 પ્રકારના અન્ન છે? હરે કૃષ્ણ. અશિત, પિત્ત, ખાદિત અને લીઢ. હરી બોલ, ખૂબ સરસ. તો ચાટવાના, ચૂસવાના, ગળી જવાના અને ખાવાના બધા જ પ્રકારના અન્ન છે એનું પાચન હું કરું છું. 4 પ્રકારના અન્ન માતાજીએ કીધું એમને આયુર્વેદ શાસ્ત્રની ભાષામાં પણ આપણે સરળ રીતે સમજવું હોય તો 4 પ્રકારના અન્ન હોય એ બધાનું પાચન છે એ ભગવાન સ્વયં પોતે કરે છે. તો પાચન ક્રિયા આપણી થાય છે એ પણ સ્વતંત્ર નથી, એ પણ ભગવાનની આધીન છે. આપણે મેં કીધું ને કે એક વખત પાચન બગડે તો આપણે ડોક્ટર બદલાવતા રહીએ તો પણ મટે નહીં, જ્યાં સુધી ભગવાનની કૃપા હોય નહીં ત્યાં સુધી. અપચો થાય, ગેસ થાય, કબજિયાત, પાચનની ટ્રબલ એકદમ. અને એની મેડિસિન પણ અઘરી, આપણે કે કેટલોય સમય લઈએ ને તો મટવું હોય તો મટે, નહીં તો નહીં. એક વખત પાચનની બીમારી થાય ને પછી લાંબો સમય ચાલે, એમાંથી જ કબજિયાત, ડિસેન્ટ્રી, કેટલાય બધા રોગ અલગ અલગ થતા હોય છે. તો આટલા માટે પણ આપણે ભગવાનને થેન્ક યુ કહેવું જોઈએ કે ભગવાન તમે આ બધું પાચન કરો છો, તમે શ્વાસ પ્રશ્વાસ કરી રહી અને અમારી શરીરની બધી ક્રિયાઓ પૂરી પાડો છો, કરાવો છો વ્યવસ્થિત રીતે, બરાબર. જો અહીંયા 4 પ્રકારના ખાદ્ય અન્નોની વાત કરી છે. ઘડવું, આપણે ગળી જઈએ, પછી ચાવવું, પછી ચાટવું અને ચૂસવું, એ 4 પ્રકારના અન્ન છે. એ બધાનું પાચન કોણ કરે છે? ભગવાન શ્રી કૃષ્ણ પોતે. પછી ખૂબ જ આઈએમપી, ખૂબ જ અગત્યનો શ્લોક છે. તો શું છે ભગવાન અહીંયા કે છે કે કોણ પરમાત્મા છે, બરાબર. તો શું કે છે ભગવાન? સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો ભતસ્તુતિ જ્ઞાનમ પોહનમ ચ વેદેશ્ચ સર્વૈરહમેવ વેદ્યો વેદાંત કૃત વેદ વિદેહ ચાહમ. તો શું કે છે? સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો, હું દરેક જીવના હૃદયમાં રહેલો છું, બરાબર. ભગવાન ક્યાં રહે છે? તો આપણા શરીરમાં. પણ શરીરમાં પણ પર્ટિક્યુલર ક્યાં? તો કે હૃદયમાં. તો હૃદય એટલે શું? કેટલાયને એ પણ ગળમથલ હોય કે હૃદય ક્યાં આવેલું છે, બરાબર. કોઈને ખબર છે હૃદય ક્યાં આવેલું છે? અહીંયા 2-3 આયુર્વેદિક ડોક્ટર છે તો એ શું કે છે? હરે કૃષ્ણ. લેફ્ટ સાઈડમાં આવેલું છે, લેફ્ટ સાઈડમાં. ડાબી બાજુ. તો આપણે હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ કરી નાખીએ તો એને ભગવાન છે એમાં જતા રહે, બીજા આપણા જે પરમાત્મા સ્વરૂપે હૃદયમાં રહેલા છે, આપણે બીજા બોડીમાં હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ કરીએ તો આ પરમાત્મા છે એ એમના શરીરમાં જતા રહે, આપણા શરીરના. એવું થાય? તો ક્યાં રહેલું છે હૃદય? બોલો, કોણ છે આયુર્વેદિક ડોક્ટર? બોલો, ચલો, તમે તો બધા ભણેલા છો. હરી બોલ. દીપ્તિ માતાજી, અર્ચના માતાજી, હૃદય ક્યાં રહેલું છે? તો હૃદયનું સ્થાન છે ને એ કેવું છે? આપણે મન કહીએ ને એ અહીંયા મનની વાત છે, બરાબર. હૃદય એટલે હૃદયમાં રહેલું છું, એટલે જે ડાબી બાજુએ રહેલું છે હૃદય એ નથી, એ હૃદયનું તો આપણે ટ્રાન્સપ્લાન્ટ કરી નાખીએ, બરાબર. તો આપણે પરમાત્મા છોડીને બોડીને જતા રહે? ન જતા રહે, પરમાત્મા તો રહે જ. તો હૃદય છે ને એ ફેફસા અને જે આપણે કીધું, આપણે અત્યારે હૃદય આપણો કોન્સેપ્ટ છે, એ બંનેની વચ્ચે એકદમ સૂક્ષ્મ સ્વરૂપે રહેલું છે હૃદય,
બરાબર. ફૂફૂસ અને જે અમુક હૃદયનો ભાગ એ બંને મળી અને હૃદય બને, હૃદય. બરાબર. આપણે જે હાર્ટ કહીએ ને, જેનું ટ્રાન્સપ્લાન્ટ કરીએ, જેમાં હાર્ટ એટેક આવે, એ હૃદય અલગ છે. બરાબર. તો એ હૃદય છે આપણું, જે આપણે આપણી આધ્યાત્મિક ભાષામાં, આયુર્વેદની ભાષામાં હૃદય છે. બરાબર. એ હૃદયમાં ભગવાન રહેલા છે. અને મારામાંથી જ મત સ્મૃતિ જ્ઞાનમ પોહનમ છે. મારામાંથી સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ આવે છે. તો આપણે કેટલાય કોઈ કેમ કે ને કે યાદ શક્તિ તો ખૂબ જ જરૂરી, મારામાં તો ખૂબ જ યાદ શક્તિ છે. હું તો એક વખત વાંચું ને તરત મને યાદ રહી જાય. ઇવન હું તો એક વખત સાંભળું ને તોય મને યાદ રહી જાય. તો એ સ્મૃતિ ક્યાંથી આવી? તો ભગવાન એમ કે છે કે એ હું આપું છું, એ મારામાંથી આવે છે. તો આપણે ઘમંડ હોય, હું આઈએએસ છું, આઈપીએસ છું, હું ડોક્ટર છું, હું એન્જિનિયર છું, મને આપણે વાંચીને સારું યાદ રહે તો જ સારા પર્સન્ટેજ આવે ને તો જ ડોક્ટર, એન્જિનિયર કે આઈએએસ, આઈપીએસ બનીએ ને, તો પણ આપણે ભગવાનને થેન્ક યુ કેવું છે. ભગવાન, તમે મને આટલી સારી સ્મૃતિ આપી છે કે હું સારી રીતના પેપર લખી શકું છું, મારે સારા માર્ક્સ આવ્યા, હું અત્યારે સારી પોસ્ટ ઉપર છું. બરાબર. તો ભગવાન માંથી સ્મૃતિ આવે છે. અમુક લોકો જો એક પાઠી હોય, દ્વિપાઠી હોય, ત્રિપાઠી હોય, અમુક સરનેમ હોય ને, એક વેદી, દ્વિવેદી, ત્રિવેદી, ત્રિવેદી. બરાબર. તો એ બધા છે એ પેલા એવું હતું. આપણે તો હવે કેવા થઈ ગયા, 1000 વેદી, 1000 પાઠી, તોય આપણને ક્યાં યાદ નથી રહેતું. આપણે ભગવાનને એમ પણ પ્રાર્થના કરવી જોઈએ, ભગવાન થોડીક સ્મૃતિ આપો ને, તો તમારું જ્ઞાન તો યાદ રહે અમને, બીજું કઈ યાદ ન રહે તો ક્યાંય નહીં. બરાબર. પછી જ્ઞાન ભગવાન માંથી આવે છે. ઘણાને જ્ઞાનનો ઘમંડ હોય કે વાંચી શકે, સમજી શકે, કઈ રીતના? તો ભગવાન એમ કે છે કે એ તમે વાંચો છો, એ સમજી શકો છો ને, એ જ્ઞાન પણ હું તમને આપું છું. તો ભૌતિક જ્ઞાન અને આધ્યાત્મિક જ્ઞાન બધું જ, જેટલું પણ જ્ઞાન છે આ ભૌતિક જગતમાં, સૌથી પહેલા જ્ઞાન કોને આપ્યું હતું? બ્રહ્માજીને. બ્રહ્માજીને કોને આપ્યું? ભગવાને. બરાબર. તેને બ્રહ્મ હૃદય આદિ કવયે. ભગવાને બ્રહ્માજીને જ્ઞાન આપ્યું હતું. સૌથી પહેલો શ્રીમદ ભાગવતમ અને પહેલા સ્કંદનો પહેલો અધ્યાય, પહેલો જ શ્લોક. તો ભગવાન છે બ્રહ્માજીને જ્ઞાન આપે છે. તો એ જ જ્ઞાન પછી આપણે બધાએ, ભૌતિક જ્ઞાન હોય કે આધ્યાત્મિક જ્ઞાન હોય, બધું જ જ્ઞાન ભગવાન માંથી આવે છે. ભગવાન આપણને આપે છે. તો મોટી મોટી ડિગ્રીઓ હોય, સ્કિલ્ડ હોય, સર્ટિફિકેટ હોય, તો પણ આપણે ભગવાનને થેન્ક યુ કેવું છે. ભગવાન, તમે જ મને જ્ઞાન આપ્યું, ને આ મારા આટલા બધા ડિગ્રીઓ છે, આટલા સર્ટિફિકેટ, એ બધા તમારા કારણે છે. પછી તથા અપોહનમ ચ, અપોહનમ ચ. તો વિસ્મૃતિ. તો વિસ્મૃતિ ક્યાંથી આવે છે? તો ભગવાન કે એ પણ હું જ આપું છું. હવે આપણને એમ થાય સ્મૃતિ ને જ્ઞાન તો ઠીક છે, હવે વિસ્મૃતિની શું જરૂર છે? વિસ્મૃતિ ન હોય તો આપણે ભૂલી જ નહીએ કઈ વસ્તુ, તો શું થાય? હરે કૃષ્ણ બોલો, ચલો, બધું જ આપણને યાદ રહે, તો આપણા માટે ઈઝી બને કે અઘરું બને? અઘરું બને. અઘરું બની અઘરું બને. અઘરું બને. શું અઘરું બને? શું પ્રોબ્લેમ થાય? બોલો, આપણી ચલો. નજીકની કોઈ વસ્તુ જતી રહી હોય, આપણે ભૂલી ના શકીએ કે આપણે આગળની લાઈફ જીવી ના શકીએ. એ બીમારીને માતાજી અલ્ઝાઈમર કહેવાય છે. બરાબર છે. પૂર્વના પણ આ પૂર્વજન્મનું બધું યાદ રહે તો પછી આપણે આપણા સગાવાલાને બધાને ઓળખી શકીએ, જૂના આપણને જ પૂર્વજોને. એ બધું અઘરું બને પછી. ખૂબ હરે સરસ. કૃષ્ણ. દીપ્તિ પત ગયા માતાજી જન્મ બોલો. હરે કૃષ્ણ. ગયા જન્મમાં જે કંઈ પણ આપણી સાથે ખરાબ કર્મ થયા હોય, કે આપણાથી કોઈ હેરાન થયો, કે કોઈ આપણને હેરાન કર્યા, કે ઇવન આ જન્મમાં પણ ઘણા વર્ષો પહેલા કોઈની સાથે કઈ આપણે દુશ્મનાટ હોય, કે કઈ પણ ખરાબ વ્યવહાર થાય, એ બધું જો આપણે યાદ રાખીએ તો આપણે સારી જિંદગી જીવી ન શકીએ, ભક્તિમાં આગળ ન વધી શકીએ. એ બધા ખરાબ અનુભવોને જ વાગડતા રહીએ. એટલા માટે ભગવાને એવી વ્યવસ્થા કરી છે કે બધું ખરાબ હોય એ ઓટોમેટિકલી વિસ્મૃતિ કરાવી દે, એટલે ભક્તિમાં આપણે આગળ આવી શકીએ. અરે ખૂબ સરસ. બંને બધા જેને આન્સર આપ્યો બધાનો સાચો છે કે વિસ્મૃતિ ન હોય તો આપણા ખરાબ અનુભવ છે, બરાબર, આપણો લાસ્ટ બર્થ છે એ આપણને યાદ રહે, આપણા કોઈક રિલેટિવ છે, આપણા માતા પિતા છે, આપણા પ્રેમાળ પતિ છે, પત્ની છે, આપણને છોડીને જતા રહ્યા, તો આપણને એ જ યાદ આવ્યા રાખે, એ જ યાદ આવ્યા રાખે. તો આપણે ઉદાસ ને ઉદાસ એમાં ને એમાં જ પડ્યા રહી, એમની યાદોમાં જ આપણો સમય બધો જતો રહે. આપણે ભગવાનનું નામ ન લઈ શકીએ, ભક્તિમાં આગળ ન લઈ શકીએ. ઇવન આપણા એકદમ નજીકના કોઈ હોય જતા રહે, એકદમ આપણું એટેચમેન્ટ એટલું હોય, તો પણ આપણે કેવું હોય 13 દિવસ સુધી બહુ યાદ કરીએ, રડીએ, પછી એક વખત એની બધી કુતર ક્રિયા પતી જાય ને, પછી એનો 1 મહિને તારીખ આવે, 2 મહિને તારીખ આવે, ત્યારે યાદ આવે, વળી વર્ષે જયારે એની તિથિ આવે ત્યારે આપણે યાદ કરતા હોય, પછી ધીમે ધીમે એ પણ ભૂલાતું જાય. તો વિસ્મૃતિ પણ ખૂબ જરૂરી છે. નહીતર તો આપણે કેટલી વાર કેવું હોય
આપણા કોક એકદમ નજીક ના હોય એ આપણને છોડીને જતા રહે ને તો આપણને એકદમ આમ લાગી આવે ને તો હાર્ટ એટેક આવી જાય, બરાબર, એકદમ ચક્કર આવીને બેભાન થઈ જાય. તો એ બધું એમને એમ રૂટીન રહે તો આપણું જીવવું જ અઘરું થઈ જાય ને, આપણે જીવી જ ન શકીએ. તો ભગવાન કે છે કે એ વિસ્મૃતિ પણ હું જ આપું છું, બરાબર. તો કેટલી વખત આપણે એવું એનો આપણને નુકસાન પણ થાય, પત્નીનો બર્થડે ભૂલી જાય, એનિવર્સરી ભૂલી જાય, તો એ દિવસે જમવાનું પણ ન મળે. નહીં, પ્રભુજી બધાને ખબર હોય કે ઓફિસ વર્કમાં બિઝી હોય ને પત્નીની એનિવર્સરી બર્થડે ભૂલી જાય તો જમવાનું ઘરે મળે નહીં. પણ આ માટે પણ વિસ્મૃતિ છે એ ખૂબ જ જરૂરી છે. પછી આગળ ભગવાન શું કહે છે? વેદે છે સર્વેર અહમ એવ વેદ્યો, સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. આપણે વેદાંતી હોય ને કેટલાય વેદો વાંચેલા હોય, કેટલા જ્ઞાની હોય એકદમ, પણ આપણે એને પૂછીને ભગવાન કોણ? તો કે ભગવાન નિરાકાર, એનું વેદનું જ્ઞાન 0. સર્વ વેદોને જાણીને પછી શું કરવાનું? તો કે ભગવાનને જ જાણવાના છે. વેદોનો સાર શું છે? ભગવાન છે, બરાબર. તો એ આપણે જાણવું. વેદો વાંચીએ પણ આપણને ખબર હોવી જોઈએ કે વેદોનો સાર શું છે? કૃષ્ણ છે, નિસંદેહ. પછી શું કહે છે? વેદાન કૃત્વે દવિદેવ ચાહમ, વેદોના સંકલન કરતા પણ હું જ છું. વેદો બધા છે એનું સંકલન કોને કર્યું? 4 વેદો બનાવ્યા, ભગવાને બનાવ્યા, બરાબર. પેલા એક જ વેદ હતો, જે ભગવાને બ્રહ્માજીને જ્ઞાન આપ્યું ને બ્રહ્માજીના મુખમાંથી વેદ નીકળ્યા. તો એ પછી વેદના અલગ અલગ વેદવ્યાસીએ 4 વેદો કર્યા, અને એ બધા વેદોનો જ્ઞાતા કોણ છે? ભગવાન છે. એ બધું વેદ ક્યાંથી આવે છે? ભગવાનમાંથી. વેદોને જાણી અને આપણે શું કરવાનું? તો કે ભગવાનને જાણવાનું. જો વેદવ્યાસજી છે ને એને 4 વેદ લખ્યા, 18 પુરાણો લખ્યા, 108 ઉપનિષદો લખ્યા, તો પણ એને છે એ આમ મનમાં જે ઉત્સાહ, આનંદ, ખુશી થવી જોઈએ ને એ નથી થતી. પછી શું કર્યું? એમના ગુરુ પાસે ગયા, નારદજી પાસે. નારદજીને કીધું, ભગવાન કે મેં આટલું બધું કર્યું તો પણ મને આમ ઉદાસી આમ હોય ને, મનમાં આનંદ નથી, મને કેમ એવું થાય છે? તો ત્યારે વેદવ્યાસજી અને નારદજી કે છે કે તમે બધું કર્યું પણ જે વેદોના જાણવા યોગ્ય કૃષ્ણ છે એને તો તમે ક્યાંય ગુણગાન ગાયા જ નહીં, એને તો કઈ લીલાઓનું વર્ણન ન કર્યું. તમે તો કર્મકાંડ, જ્ઞાનકાંડ, એવું જ બધા યજ્ઞો, આ તે એવું જ બધું આપ્યું. પછી વેદવ્યાસજીએ પૂર્ણ આમ કહેવાય ને પરિપક્વ, મેચ્યોર અવસ્થામાં એમને ભાગવતમ લખ્યું, શ્રીમદ ભાગવતમ. અને એ ભાગવતમ લખી પછી એમને એટલે આમ શાંતિ, એટલો સંતોષ, એટલો આમ ઉત્સાહ થયો ને પછી એમને એક પણ બીજું સાહિત્ય રચ્યું નહીં. આમ કહેવાય ને આપણે એકદમ તૃપ્ત થઈ જાય કે નહીં, હવે તો મારે કઈ ખાવું જ નથી, બરાબર. ઓલો થોડીક ભૂખ હોય તો હા આપો ને ખાવાનું ચાલુ જ રહે, પણ એકદમ ધરાઈ જાય, એકદમ તૃપ્ત થઈ જાય પછી નહીં, હવે મારે કઈ નથી ખાવું. એવી રીતના વેદવ્યાસજી જયારે ભાગવતમ લખ્યું ને ત્યારે એકદમ સંતોષ, એકદમ સંતુષ્ટ થઈ ગયા. નહીં, હવે મારે કાંઈ પણ રચના કરવાની જરૂર નથી, કેમ કે બધા જ વૈદિક સાહિત્યનો સાર મેં આમાં ભાગવતમાં આપી દીધો. તો ભગવાન અહીંયા એકદમ ડંકાની ચોટ ઉપર કહે છે કે વેદોના જાણવામાં યોગ્ય હું જ છું. તો આપણે કૃષ્ણને જાણી લીધા તો આપણે વેદો વાંચવાની જરૂર નથી. તો અહીંયા શ્લોકનું આપણને એક એક સમજાવે છે. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત સ્મૃતિ જ્ઞાનમ પોહનમ ચ વેદેશ્ચ સર્વેર અહમેવ વેદ્યો વેદાન કૃત્વે દવિદેવ ચાહમ. ચલો હવે આપણે ત્રીજા જે વિભાગ છે એમાં ચોથા વિભાગમાં પછી આગળ વધી. 1 કલાક થઈ ગઈ. કોઈને કીર્તન લેવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભાવિન પ્રભુ કોઈએ કીધું છે કીર્તન લેવાનું? ના માતાજી, કોઈ કીધું નથી. હરે કૃષ્ણ. ઓકે, તો કોઈને લેવું છે? કોઈ રેડી છે લેવા માટે કીર્તન? હરે કૃષ્ણ. દર્શના ભટ્ટ માતાજી, તમે કીર્તન લઈ લેશો? હરે કૃષ્ણ માતાજી. હા, ઉર્મિલા માતાજી લઈ લો, ચલો તમે લેવું હોય તો. ધાર્મી લેવા માંગે છે માતાજી, હાલશે? હા તો વાંધો નહીં, ચલો લઈ લો માતાજી. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે હરે
કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે જય રાધા માધવ કુંજ બિહારી જય ગોપી જન વલ્લભ ગિરિવરધારી યશોદાનંદન બ્રજ જનવરાંજન યશોદાનંદન બ્રજ જનવરાંજન યમુના તીર વનચારી જય કુંજ બિહારી જય રાધા માધવ જય કુંજ બિહારી હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ માતાજી દંડવત પ્રણામ હરે કૃષ્ણ માતા હરે હરે બોલ ખૂબ કૃષ્ણ, હરે સરસ કૃષ્ણ. માતાજી હરે હરે કૃષ્ણ કૃષ્ણ ખૂબ બહુ જ સરસ વેરી ગુડ વેરી ગુડ બહુ હરે સરસ બોલ ખૂબ સરસ ધર્મી માતાજી એકદમ સરસ વિચાર્યું જો હજી વ્યવસ્થિત એ રામ બોલી પણ નથી શકતા આમ કેવાય ને કાલી ગેલી ભાષામાં તોતડી ભાષામાં બોલે છે છતાં પણ કેટલું સરસ આમ ભગવાન પ્રત્યે ભાવ તો આ બધા છે ને એ ક્યાંથી આવ્યું ગયા જન્મના બધા જે હોય ને અધૂરી ભક્તિ રહી ગઈ હોય તો એવા આધ્યાત્મિક માતા પિતા આધ્યાત્મિક કુળમાં જન્મ થાય અને બેસ્ટ એક્ઝામ્પલ છે ખૂબ સરસ હરિબોલ માતાજી દંડવત પ્રણામ ધાર્મી માતાજી અને હવે આપણે આગળ વધીએ ચલો તો હવે આપણે 16મા શ્લોકમાં પહોંચ્યા છીએ તો અહીંથી છે ને એ એક ચતુશ્લોકી ગીતા હોય ખબર છે તમને બધાને ચતુશ્લોકી ગીતા ક્યાં આવે છે કયો નંબર છે ચતુશ્લોકી ગીતાનો 10.8 10મો અધ્યાય 8, 9, 10, 11 ઓકે ફરી બોલ તો 10મો અધ્યાય ને 8, 9, 10 ને 11 એ શ્લોક છે એને ચતુશ્લોકી ગીતા કહેવાય અને હવે અહીંથી ચાલુ થાય છે ને એને ત્રિશ્લોકી ગીતા કહેવાય કોક માણસ એમ કે ને કે મારે 700 શ્લોક કરવા નથી આટલા બધા કેમ યાદ રહે તો કે ચતુશ્લોકી ગીતા કરી લો તો કે હવે 4 શ્લોક નથી કરવા તો કે ત્રિશ્લોકી ગીતા કરી લો 3 શ્લોક તો કરી શકશો ને પાકા બરાબર તો એ આ ત્રિશ્લોકી ગીતા અહીંથી ચાલુ થાય છે ભગવાન કહે છે શું કહે છે દ્વાવિમો પુરુષો લોકે સરસ અક્ષર એવ ચ સરસ સર્વાણી ભૂતાની કુટસ્થો અક્ષર ઉચ્યતે તો જીવ છે ને એ બે પ્રકારના હોય એક ચ્યુત અને એક અચ્યુત તો ચ્યુત એટલે શું તો કે જેનો નાશ થાય છે એ અને અચ્યુત એટલે જેનો નાશ નથી થતો એ તો ભૌતિક જગત છે એ કેવું છે ક્ષર છે
બરાબર. અને આ જગત છે એ અક્ષર, એટલે ધામ, ભગવાનનું ધામ છે એ અક્ષર છે, અવિનાશી છે. અને અહીંથી જ અમુક સંપ્રદાયના લોકો છે એ એમના ધામને નામ આપી દીધું અક્ષરધામ. બરાબર. પણ એ અક્ષરધામ છે એ આ જગતમાં નથી આવેલું. એ અક્ષરધામ છે એ ભગવાનનું ધામ છે, ગોલોક વૃંદાવન ધામ છે. અક્ષર એટલે અવિનાશી, એને અક્ષર કીધું છે. અને એ ધામનું નામ શું છે? ગોલોક વૃંદાવન ધામ. તો ભૌતિક જગત છે એમાં જીવ હોય એ અક્ષર, જે એમનો નાશ થાય છે. તો આ શ્લોકમાં ભગવાન છે એ વેદાંત સૂત્રનો વિષય વસ્તુ, અહીંથી આ બધા શ્લોક છે ને એ વેદાંત સૂત્રના શ્લોક છે. તો આગળ કહ્યું ને ભગવાને કે વેદાંત સૂત્રનું સંકલન કરતા હું છું. બરાબર. તો એ વ્યાસદેવ સ્વરૂપે વેદાંત સૂત્ર છે એનું સંકલન કોને કર્યું? વેદવ્યાસજીએ. અને આપણને બધાને ખબર છે વેદવ્યાસજી શું છે? ભગવાનનો સાહિત્યિક અવતાર, ભગવાનનો એક શું કહેવાય 27 અવતાર છે વેદવ્યાસજી. તો એ ભગવાન વેદવ્યાસજીના સ્વરૂપે રહી અને બધા જ વેદોનું સંકલન કર્યું. તો જીવ છે એ ભગવાનના અંશ છે. આપણે જોયું ને મમે વાંચતો જીવ લોકો, જીવ બધા ભગવાનના અંશ છે. પણ જયારે આ ભૌતિક જગતના સંપર્કમાં આવે ને ત્યારે એ ક્ષર થઈ જાય, ચ્યુત થઈ જાય, એ વિનાશી થઈ જાય. બરાબર. અમુક સમય થાય એટલે આત્મા છે એક શરીરમાંથી બીજા શરીરમાં જાય. તો એવી રીતના જીવ છે એ નાશ થાય. પંચ મહાભૂત બનેલું આપણું શરીર છે એ વળી પાછું પંચ મહાભૂતમાં ભળી જાય. અને જયારે ભગવાનના સંપર્કમાં આવે, પરમેશ્વરના સંપર્કમાં આવે ત્યારે એ છે કેવા થઈ જાય? અક્ષર, અવિનાશી. એક છે ને સ્થિતિ હોય બદ્ધ અને મુક્ત. તો આપણે બધા અત્યારે બદ્ધ જીવો છીએ. પણ મુક્ત ક્યારે થાય? જયારે આપણે આ 5 ઇન્દ્રિયો છે, એના કર્મ ફળ છે, એના વિષય છે, એ બધાથી ઉપર જતા રહી ત્યારે આપણે મુક્ત થઈ જાય. મુક્ત આત્મા, આપણે કહીએ સડ ગોસ્વામી છે, એ બધા ભક્તો છે એ બધા મુક્ત આત્મા હોય. એ બધાને આપણે આ બધા દ્વંદ્વોથી, લાભ હાનિ, ખાવા પીવાનું કઈ નહીં. આપણે રૂપ ગોસ્વામી, જીવ ગોસ્વામી છે, સનાતન ગોસ્વામી રોજ ખાલી એક આટલી નાનકડી બાટી બનાવે, એમાં કાંઈ નહીં, મીઠું પણ નહીં, કાંઈ નહીં, યમુનાનું પાણી લઈ આવે, ક્યાંક ભિક્ષાઓ કરી અને થોડીક નાનકડો લોટ જે મળે એમાંથી, કાંઈ ન મળે થોડાક પાંદડા અંદર નાખી દે, પછી એની બાટી બનાવી લે ને એ ખાઈ લે. બરાબર. એમને કાંઈ પણ મોહ જ નહીં, એકદમ એકે પ્રકારનો. રઘુનાથ દાસ ગોસ્વામી છે તો એક ખાલી આટલો બાટકો ભરી છાશ પીવે. બરાબર. એ પણ રોજ નહીં, 2-3 દિવસે, 4 દિવસે. તો એ બધા મુક્ત આત્માઓ કહેવાય. તો એ જયારે પરમેશ્વરના સંપર્કમાં આવે ત્યારે છે એ મુક્ત થઈ જાય, અક્ષર થઈ જાય, એમનો વિનાશ ન થઈ જાય, ન થાય. પછી એક બીજો અહીંયા શબ્દ છે કુટસ્થ. કુટસ્થ એટલે એકત્વ. બરાબર. તો એકત્વ એટલે એવું નહીં કે આત્મા પરમાત્મામાં વિલીન થઈ જશે. બરાબર. એકત્વ મીન્સ કે આપણામાં ગુણ છે એ ભગવાન જેવા છે. ગુણાત્મક એકતા આપણે કહીએ. એક કેવી હોય? માત્રા. બરાબર. એક હોય ક્વોલિટેટિવ, એક હોય ક્વોન્ટિટેટિવ. તો ક્વોલિટી સેમ છે આપણી, પણ ક્વોન્ટિટી છે એ અલગ છે. ગુણાત્મક એકતા છે પણ માત્રાત્મક એકતા નથી. બરાબર. તો અહીંયા એની વાત કરે છે. અને વેદાંત સૂત્ર, વેદમાં પણ પ્રમાણ મળે છે. વેદમાં શું હોય કે 2 પ્રકારના જીવ હોય છે. એક કેવા હોય તો કે આપણે કીધું એવી રીતના બદ્ધ હોય, અને એક છે એ મુક્ત છે. એ બંને પ્રકારના જીવ હોય. અને આ જગતમાં આપણું શરીર આવે તો એમાં 6 પ્રકારના પરિવર્તનો આપણા શરીરમાં આવે. કયા પરિવર્તન હોય? પેલા જન્મ થાય, પછી વૃદ્ધિ થાય, પછી થોડો સમય સુધી ટકે, પછી આડ પેદાશ ઉત્પન્ન કરે. તો આડ પેદાશ એટલે શું? પ્રજોત્પત્તિ. આપણે બાળકો ઉત્પન્ન કરીએ ને એ બધા આડ પેદાશ ઉત્પન્ન કરે. અને પછી એનો ક્ષય થાય, ધીમે ધીમે ક્ષીણ થાય, વૃદ્ધત્વ આવે અને ધીમે ધીમે એનો વિનાશ થઈ જાય. તો આ 6 પ્રકારના પરિવર્તનો છે એ આ જગતમાં, આ ભૌતિક જગતમાં છે, પણ આ 6 પરિવર્તન આધ્યાત્મિક જગતમાં નથી. બરાબર. તો ભૌતિક જગતમાં કીડીથી લઈ અને બ્રહ્માજી બધા જ પરિવર્તનો પામે છે. બ્રહ્માજીનું આયુષ્ય લાંબુ છે તો એમના આ બધા તબક્કા છે એ લાંબો સમય ચાલે, પણ આ બધા આવે છે. જ્યારે આધ્યાત્મિક જગતમાં આ બધા આવતા નથી. તો જ્યારે આધ્યાત્મિક જગતમાં આ જીવ જાય ત્યારે એ જીવ છે એ અચ્યુત કહેવાય. ત્યારે એ આવા કાંઈ પરિવર્તન ન પામે. ને એ ધામમાં ગયા પછી યદ્ગત્વા ન નિવર્તન્તે, એ ધામમાં ગયા પછી પાછું આવવું પડતું નથી. બરાબર. કે ચલો પાછા ભૌતિક જગતમાં આવે, બીજો જન્મ થયો, મરણ થયું, જન્મ મૃત્યુ જરા વ્યાધિ કાંઈ પણ ત્યાં નથી. તો ભગવાન ફરીથી આપણને એવું કહે છે કે આવું મારું ધામ છે, આવું આધ્યાત્મિક જગત છે.
પછી આગળ ભગવાન છે એ જીવ વિશેની માહિતી આપણને આપી, બરાબર. હવે ભગવાન છે એ એના વિશેની માહિતી આપે છે. શું કહે છે કે આ બંનેની ઉપર એક પરમ પુરુષ પરમાત્મા છે. કયા બંને? તો કે ક્ષર અને અક્ષર, ચ્યુત અને અચ્યુત, એ બંનેની ઉપર એક પરમ પુરુષ પરમાત્મા છે. ભગવાન છે એ જીવ નથી. અમુક સંપ્રદાયના લોકો એમ માને છે. આપણે એને કહી દો કે ક્યાં છે અત્યારે તમારા કૃષ્ણ, કયો? આપણે કઈ ભગવાન તો ગોલોક વૃંદાવન ધામમાં. તો તમને ખબર નથી કે ભગવાનનું મરણ જ નથી થયું? નહીં, અમને તો નથી ખબર. ભગવાનનું મૃત્યુ તો કોઈ દિવસ થાય જ નહીં. તો એ લોકો કે આ ભાલકા તીર્થમાં શું થયું તું, નામ ને તેમને, એ બધી વાત કરે. પણ એ તો ભગવાનની લીલા હતી. અને ખાલી એક તીર માગવાથી, પગમાં વાગવાથી કોઈ માણસનું મૃત્યુ થોડું થાય. આ તો ભગવાનનો દિવ્ય દેહ છે, બરાબર. આટલું બધું ભગવાન કરી શકતા. એ તો તીર વાગેલું તો ચૂટકીમાં હીલિંગ થઈ જાય ને, બરાબર. છતાં પણ એ લોકો એવું માનતા નથી. એ લોકોની અલગ જ ફિલોસોફી છે. પણ ભગવાન એ કે છે કે નહીં, હું જીવ નથી, હું ક્ષર પણ નથી, હું અક્ષર પણ નથી. એ બંનેથી ઉપર એક પરમ પુરુષ પરમાત્મા હું છું. જેવો સાક્ષાત અવિનાશી ભગવાન છે, બરાબર, એ ભગવાન છે. તો આપણે છે એ આ ભૂલી ગયા છીએ પરમ પુરુષ કોણ છે, બરાબર. અને જેવો ત્રણેય લોકમાં પ્રવેશ કરી અને સર્વનું પાલન કરી રહ્યા છે. તો આપણને એમ થાય ને ભગવાન 14 લોક આપણે તો કીધા છે, 14 ભુવનના સ્વામી આપણે એવી રીતના કહી. તો અહીંયા તો 3 લોક. પણ કયા 3 લોક? એક આપણાથી ઉપરના, આપણાથી ઉપર 6 લોક છે, બરાબર. કે ગાંધર્વનું લોક છે, બ્રહ્મ લોક છે, દેવતાઓનું જે સ્વર્ગ આપણે કહીએ એ બધું ઉપર. પછી નીચે 7 છે. તો કયા 7 નીચે છે? અતલ, વિતલ, સુતલ, તરાતલ, રસાતલ, પાતાલ, એ બધા નીચે 7 લોક છે. અને એક આપણી પૃથ્વી. તો એમ મળી અને આમ 3 થાય અને આમ 14 થાય. તો એ બધા લોક છે એમાં પ્રવેશી અને બધાનું પાલન કોણ કરે છે? તો કે ભગવાન પોતે કરે છે. ભગવાન કે છે કે હું કરું છું આ બધાનું પાલન. તો ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત એ બંનેથી પરે ભગવાનનું એક ધામ છે. કેટલાય લોકો છે ને બની બેઠેલા ગુરુ હોય ને એમ કે હું ગુરુ, એમ કે હું ભગવાન છું, બરાબર. અત્યારે ઘણા બધાને એવો શોખ છે કે અમારા ગુરુ ભગવાન છે, કે અમે તમને ભગવાન બનાવશું. શરૂઆતમાં પ્રભુપાદ ગયા ને અમેરિકા, તો ત્યાં આપણા કેટલાય બધા આવા સ્વામીઓ હતા, ઇન્ડિયન સ્વામીઓ, ત્યાં કેટલાય બધા જતા હતા. અને એ છે ને એ અમેરિકન લોકોને એમ કે તમે મને આટલા ડોલર આપો, હું તમને ભગવાન બનાવી દઉં. એટલે એ લોકો આવી જાય, એની વાતમાં આપી દે ભગવાન, બંને દઈ દે પૈસા. પછી ભગવાન કઈ એમ બનતા હશે. એટલે પ્રભુપાદને અહીંયા જઈને આ પ્રચાર કરવામાં ખૂબ તકલીફ પડી. પેલા તો કોઈ માનતા જ નહોતા કે આવા તો કેટલા ઇન્ડિયન સ્વામીઓ આવી ગયા, હવે તમે શું છો. પણ જયારે પ્રભુપાદ એમ કે ને આચારથી જે શીખવાય એને આચાર્ય કહેવાય. તો પ્રભુપાદે એવું એનું આચરણ હતું કે બધા અહીંયા જઈને ધોતી કુર્તા મૂકી અને ઓલું બ્લેઝર ને અમેરિકન જેન્ટલમેન લાઈક ક્લોથ પહેરવા માંડ્યા હતા. પછી માથે ઓલી ટોપી પહેરે. કઈ તો ઠંડી પડે ને થોડુંક વિસ્કી તો લેવાય, વાંધો નહીં, એ તો ભગવાન આપણે તો જ સેવા કરી શકીએ. ત્યાં ભગવાનને જોડી દે, બરાબર. પણ પ્રભુપાદ કે નહીં, મારું શરીર ટકે કે નહીં ટકે, પણ હું તો એવું કઈ પણ નહીં કરું. અને એટલી ઠંડીમાં એક ધોતી અને ઉપર એવું જે ઉત્તરીય વસ્ત્ર હોય એ પછી બધા ભક્તો જેમના શિષ્ય બની ગયા ને એ લોકો બહુ એમને, પ્રભુપાદ તમે બીમાર પડી ગયા છે, આપણું મોટું મિશન છે, આપણે એનું કરવાનું છે, પેલાવો. ત્યારે પ્રભુપાદ છે એ ખાલી એક જે કોટ હોય ને એ પહેરતા હતા ઉપર, ઠંડી નથી બચવા માટે. બાકી આ બધા સ્વામીઓ છે જે બની બેઠેલા ગુરુ હોય ને એ એમ કે પ્રભુપાદ એ લોકોને આડે હાથ લે, એમ કે ને કે હું તમને ગોડ બનાવું, કે હું ગોડ છું. તો આપણે સમજી જવાનું કે ડોગ છે, GOD ને DOG, ગોડ અને ડોગ. તો એ બધાથી આપણે બચવું જોઈએ. ત્રણેય લોક, ગોલોક વૃંદાવન આપણે જે ગોલોક ચાર્ટ જોઈએ તો એમાં આપણે બધા જ લોક અને અણુઅણુમાં ઇવન બધા જ વેદમાં પણ કીધું છે. અને બ્રહ્માજી પોતે કે છે કે ભગવાન છે એ અણુઅણુમાં પ્રવેશ કરી અને આ બધા નું પાલન કરે છે, આ બધા લોકો છે એનું પાલન કરે છે. અને એનો જે પ્રભુપાદ ભાવાર્થ આપે છે ને એમાં કઠોપનિષદ, શ્વેતાસર ઉપનિષદ એ બધાનો રેફરન્સ આપે છે. તો ખાલી ભગવદ ગીતામાં જ ભગવાને કીધું છે એવું નથી. અમુક લોકો તો એમ કે ભગવાને ભગવદ ગીતા તો કૃષ્ણ એ બોલી જ નથી, બરાબર. એ તો ભગવાન કૃષ્ણના શરીરમાં કાળ આવી ગયો તો એ બોલતો હતો, એટલે એ ધારણ કરે છે. તો નહીં, પ્રભુપાદ એને કે છે ખાલી ભગવદ ગીતામાં નહીં, કઠોપનિષદમાં, શ્વેતાસર ઉપનિષદમાં બધે જ રેફરન્સ આપેલો છે કે ભગવાન છે એ સ્વયં શ્રી કૃષ્ણ છે. તો એકદમ કહેવાય ને કે ભગવાન કે છે કે નહીં, હું જ આ પરમ પુરુષ પરમાત્મા હું જ છું. ફરીથી આપણને એક વખત ક્લેરિટી આપે છે અહીંયા આ શ્લોકમાં. ભગવાન શું કે છે? યસ્માત અક્ષરમ
ઈતોહમ અક્ષરાદપી ચોત્તમ ઉતો લોકે વેદે ચ પ્રથિત પુરુષોત્તમ. કે હું ક્ષર અને અક્ષર બેવથી પર છું. પેલા ભગવાને કીધું ને ક્ષર અને અક્ષર સિવાયનો એક હું છું. અહીં ફરીથી આપણને ક્લિયરિટી આપે છે. હજી તમારા મનમાં શંકા હોય ને તો હજી તમને હું કહું છું, અને હું જ સર્વોત્તમ છું. અક્ષરાદપી ચોત્તમ, સૌથી ઉત્તમ હું છું. બરાબર. પછી તે કારણે હું આ જગતમાં અને વેદોમાં પરમ પુરુષ તરીકે પ્રખ્યાત છું. ભગવાન છે એ જગતમાં અને વેદમાં બધી જ જગ્યાએ પરમ પુરુષ કીધું છે, અને એ પરમ પુરુષ કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ. આવો આપણે પહેલા ભણી ગયા એમાં પણ એક શ્લોક એક અધ્યાયમાં આવ્યો હતો કે ભગવાન એમ કે છે કે મારાથી શ્રેષ્ઠ બીજું એક તત્વ છે નહીં. કયો શ્લોક છે ખબર છે કોઈને? હરે કૃષ્ણ. 7.7 મત્તપરતરં ખૂબ સરસ. તો ભગવાન 7.7 કે છે પેલા કે મત પર તરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. મારાથી શ્રેષ્ઠ એવું બીજું કોઈ તત્વ છે નહીં. બરાબર. તો આપણે આ વેદ વાંચીએ, કેટલાય લોકો વેદાંતી હોય, બરાબર, ખૂબ જ જ્ઞાની હોય, વેદ વાંચી લીધો, પછી આપણે એને કોઈ કહીએ કે ઈશ્વર કોણ છે, તો કે હવે ખબર નહીં, એ તો હશે કો પરમ પુરુષ નિરાકાર હશે. બરાબર. એમ તો બ્રહ્માજી છે એ કે છે કે નહીં, ભગવાન અહીં શું કે છે? પરમ પુરુષ છું, હું પુરુષ છું, મારું રૂપ છે. બરાબર. હું નિરાકાર નથી. ભગવાન અહીંયા કે છે. તો બ્રહ્માજી એમ કે છે કે સચ્ચિદાનંદ વિગ્રહ, સચ ચિત અને આનંદ વિગ્રહ છે ભગવાનનો. બરાબર. ભગવાનનું એક સરસ મજાનું રૂપ છે. તો આપણે કે ગઈકાલે પણ જોયું હતું, આપણા દાદાનું રૂપ છે, આપણા પરદાદાનું રૂપ છે, બધાનું રૂપ છે, અને આ ભગવાન જેમાંથી આપણે બધા આવીએ છીએ એનું રૂપ નથી, એ નિરાકાર છે. તો એ લોકો નિરાકારની ફિલોસોફીમાં જ માનતા હોય. તો આપણે આટલો બધો વેદ વાંચ્યા, બરાબર, વેદ વાંચવામાં કેટલા બધા છે, એનું વ્યાકરણ એ સમજાય એના માટે પેલા તો વ્યાકરણ શીખવું પડે. 12 વર્ષ તમે વ્યાકરણ શીખો ને ત્યારે તમને વેદો સમજાય, ત્યારે તમને વેદોનું વ્યાકરણ આવડે, ત્યારે તમે એ સંધિ છૂટી કરી ત્યારે તમે સમજી શકો. તો એટલો બધો ટાઈમ વેસ્ટ કરી વેદો વાંચ્યા, અને પછી આપણે એમ કહી કે વેદોમાં જાણવા યોગ્ય કોણ છે? તો કે વેદોમાં ભગવાન તો નિરાકાર છે, પરમ પુરુષ તો ભગવાન છે. તો તમારો ટાઈમ વેસ્ટ. એના કરતા બેસ્ટ છે કે તમે ભગવદ્ ગીતા વાંચી લો, ભાગવતમ વાંચી લો, તો તમારા કન્સેપ્ટ છે એકદમ ક્લિયર થઈ જશે કે ભગવાન સરસ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એમનું રૂપ છે, નિરાકાર નથી. પછી આ છે એમાં 30 શ્લોકી ગીતા કે આપણા જીવના 2 પ્રકાર કીધા આપણે. બરાબર. કે ભૌતિક જગતમાં હોય તો બદ્ધ હોય, આધ્યાત્મિક જગતમાં જાય ત્યારે મુક્ત થઈ જાય. પછી પરમાત્મા એ બંનેથી ઉપર એક અલગ જ પ્રકારનું વ્યક્તિત્વ છે, અને ત્રણેય લોક છે એનો પ્રવેશે છે, અને એનું પાલન પોષણ કરે છે, એને જાળવે છે. અને કૃષ્ણ છે એ કે છે કે હું પરમાત્મા છું, હું વેદોમાં સર્વોચ્ચ વ્યક્તિ પરમ પુરુષ હું જ છું. કૃષ્ણ ફરીથી એમના વિશે વાત કરે છે. અને આ જગતમાં જયારે આવે તો તે છે શિરોદક્ષાઈ વિષ્ણુ. જયારે પાપ વધી ગયા ત્યારે બધા દેવતાઓ છે બ્રહ્માજી સહિત ભગવાન પાસે જાય છે અને ભગવાનને પ્રાર્થના કરે છે, હવે ભગવાન તમે અહીંયા આવો અને અમારા જે આ પાપ કર્મ વધી ગયા છે આ બધા એનો નાશ કરો, અમને યોગ્ય રસ્તો બતાડો. તો એક શિરોદક્ષાઈ વિષ્ણુ આવે છે અને કૃષ્ણ તરીકે જન્મ લે છે. સરસ મજાની આપણે લીલાઓ કરે છે. ભાગવતમાં ભગવદ ગીતા આપણને આપે છે. પછી બ્રહ્માજી, જો બ્રહ્માજી છે એ ભગવાનને પ્રાર્થના કરે છે, અને પાછળ અનંત શેષ ઉપર બેઠા બેઠા ભગવાન છે એ અનંત લીલાઓનું શ્રવણ કરે છે. લક્ષ્મીજી છે એમના પગ દબાવે છે, પગની સેવા કરે છે, ચરણની સેવા કરે છે. અને શિવજી છે એ ભાગવતમમાં આવે છે 4થા સ્કંદમાં રુદ્ર ગીત, ભગવાન સરસ મજાની સ્તુતિ કરે છે. ત્યારે શિવજી છે એ કે છે કે પરમ પુરુષોત્તમ પૂર્ણ પુરુષોત્તમ તમે જ છો, તમે જ અણુ અણુમાં પ્રવેશી અને આ બધાને ધારણ કરો છો, તમે જ સર્જન કરો છો, તમે જ પાલન કરો છો, અને વિનાશ પણ તમે જ કરો છો. શિવજી પોતે એમ કે છે, આપણે તેમ કહીએ બ્રહ્મા વિષ્ણુ મહેશ, તો શિવજી પોતે એમ કે છે બ્રહ્મા વિષ્ણુ મહેશ નહીં, બધું જ કરો છો તમે જ કરો છો. રુદ્ર ગીત ભાગવતમ 4.28.27 અને 28 બધા એ શ્લોકમાં શિવજી છે એ સરસ મજાની ભગવાનની સ્તુતિ કરે છે. હવે લાસ્ટ છે એનો અધ્યાયનો
વિભાગ છે એમાં આપણે આગળ વધીએ. તો ફરીથી આપણને શંકા હોય તો હજી ભગવાન એક વખત આપણને એમ કે છે, શું કે છે? યો મામેવ અસમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમ સર્વવિદ ભજતી મામ સર્વ ભાવેન ભારત. તો સંશય રહિત થઈ અને જો કોઈ મનુષ્ય સંશય રહિત થઈ અને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તો તે બધું જાણનારો છે. માત્ર આપણે ભગવાનને જાણી લીધા, કૃષ્ણને, કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કોણ છે? તો કે કૃષ્ણ. હવે પછી બીજું કઈ જાણવાની જરૂર નથી. તો આપણને શંકા કેમ થઈ? બરાબર, શંકા કોનો નાશ કરે? જે આપણે શ્રદ્ધા છે, વિશ્વાસ છે, એનો નાશ કરે. તો આપણને શંકા કેમ થઈ? શાસ્ત્રમાં શંકા કેમ થઈ? એનું કારણ શું છે? તો અત્યારની એજ્યુકેશન સિસ્ટમ. બરાબર, કે આપણે કાલ પણ વાત કરી હતી, અમુક મિશનરી સ્કૂલ હોય તો એમાં તો આપણા ભગવાનના કઈ ફોટા જ હોય, આપણા કઈ ઉત્સવો ઉજવાય નહીં, પ્રાર્થના પણ આપણી ન હોય. બરાબર, તો ધીમે ધીમે આપણી એજ્યુકેશન પ્રણાલી છે ને, પેલા કેવું હતું? વૈદિક પરંપરા, ગુરુના આશ્રમે જવાનું, ગુરુ આપણને જ્ઞાન આપે. અને ઇવન એવું નહીં કે ખાલી પુસ્તકિયું જ જ્ઞાન, બધી કળા. જો ઇવન કૃષ્ણ ભગવાન છે ને, એ પણ સાંદીપરી ઋષિના આશ્રમે ગયા હતા અને એમને 64 કળા શીખી હતી. બરાબર, બધી કળા બધી રીતે પાવરફુલ હોય. ઇન્ડિયન ભારતનો માણસ હોય અને એ ગુરુ શિષ્ય પરંપરામાં આશ્રમમાં ભણેલો હોય તો એને બધી જ કળા આવડતી હોય. એને ખેતી કરતા આવડતું હોય, એનું મેથ્સ સારું હોય, એનું સાયન્સ સારું હોય, એને કોઈ હુમલો કરે તો એનું ડિફેન્સ કરતા આવડતું હોય, એને રસોઈ બનાવતા આવડતી હોય, કપડાં ધોતા આવડતું હોય, બધું જ ઓલરાઉન્ડર હોય એ માણસ. તો જયારે ઇંગ્લેન્ડ જે અંગ્રેજો આવ્યા ને, તો ત્યારે એ લોકોને તો એમ થયું કે આ લોકો તો આટલા બધા ફિલ્ડમાં પાવરફુલ છે, હવે આપણે આની ઉપર કરશું, આની ઉપર આપણે રાજ કરવું હોય તો આપણે એને આ શક્તિ છે એને તોડવી પડશે. તો એની શક્તિ કઈ છે? તો કે એની એજ્યુકેશન સિસ્ટમ ઇન્ડિયાની. તો કે આ એજ્યુકેશન સિસ્ટમ ને તોડી નાખો. એટલે ત્યાંથી આપણે આવી સ્કૂલે જવાનું ને માત્ર પુસ્તકિયું જ્ઞાન લેવાનું. એક્ઝામ છે આપણે 3 કલાકમાં આપણું એનાલિસિસ થઈ જાય, કોણ કેટલો સ્ટુડન્ટ હોશિયાર છે, કોણ સ્ટુડન્ટ હોશિયાર. અરે એક માણસ છે ભણવામાં હોશિયાર છે, એક સ્ટુડન્ટ, તો બીજો સ્ટુડન્ટ છે રમત ગમતમાં હોશિયાર છે, ત્રીજો છે કઈક આર્ટમાં હોશિયાર છે. તમે 3 કલાકમાં એનું એનાલિસિસ કઈ રીતના કરી શકો? પણ આવી ભંગાર કચરા જેવી જે સિસ્ટમ છે એજ્યુકેશન, એ કોણ લઈ આવ્યા? અંગ્રેજો લઈ આવ્યા. તેનાથી આપણે અર્થવ્યવસ્થા, આપણા જે છે, આપણે એકદમ જે આપણી શક્તિ છે એને તોડી પાડવા માટે. એટલે ધીમે ધીમે આપણે શાસ્ત્રોથી અળગા થઈ ગયા અને આપણા મનમાં ધીમે ધીમે શ્રદ્ધા છે એ નાશ થઈ ગઈ, સંશય ઉત્પન્ન થયો. તો ભગવાન અહીં કે છે કે સંશય રહિત થઈને મને જાણો. બરાબર, આપણે હજી પણ કેટલાય આટલું જાણી લીધું હોય ને તો પણ એમ થાય કે આમ કરી તો, આમ કરી તો, સકામ કર્મ કરી તો, અહીંયા દાન દઈ તો, અહીંયા દાન દઈ તો, ઓલાને ધાબળા ઉડાડી તો. પણ નહીં, બધા ભગવાન કે છે કે સકામ કરવો તમને બાંધનારું છે. બરાબર, તો આપણે એકદમ સંશય રહિત થઈ જવાનું, બિલકુલ ક્યાંય પણ સંશય નથી. ભગવાને કહી દીધું, બસ એ જ કરવાનું, સચોટ. એ આપણે એમ થાય કે હજી સમજાતું નથી, આચાર્યએ કીધું એ જ કરવાનું. કેમ કે આચાર્ય કોણ છે? તો કે ભગવાનના પાર્ષદો, ભગવાનના અધિકારી છે, ભગવાનનું જ્ઞાન આપણને આપનારો છે. તો આપણે એ જાણી લઈશું, પછી આપણે બીજું કાંઈ પણ જાણવાની જરૂર રહેતી નથી. માટે હે ભરત પુત્ર, તો મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. તો એ મનુષ્ય ભગવાનને જાણી લે છે અને એને બીજું કઈ જાણવાની જરૂર નથી. તો એ છે એ મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. જો નરસિંહ મહેતા છે, એ કઈ પણ વાંચવા ગયા હતા, એમને જ્ઞાન હતું ને, એ કઈ પણ પુસ્તક નહોતા, વેદો વાંચવા ગયા હતા, પુરાણો વાંચવા ગયા હતા, નહોતા, તો એમના ભજન કેટલા સરસ હોય, કેટલા રસિક હોય, કેટલા ભાવવાળા, ભક્તિવાળા હોય. એ બધું જ્ઞાન ક્યાંથી આવ્યું? તો ભગવાન કહે છે કે એ જ્ઞાન હું આપું છું, મારામાંથી આવે છે. બરાબર, પરમ પુરુષ, નાના પુરુષ છે ને, એ આપણે પણ છીએ. બરાબર, થોડુંક આપણે એન્જોય કરીએ, આપણે અહીંયા હેરાન થઈએ, આપણે થોડોક પ્રયત્ન કરીએ, પણ પરમ પુરુષ કોણ છે? પુરુષોત્તમ તો ભગવાન શ્રી કૃષ્ણ છે. અહીંયા આપણને એ છે. અને આપણે આ બધું જાણવું હોય તો પૂર્ણ ભક્તિમાં પરોઈ જવું પડે. તો પૂર્ણ ભક્તિ કઈ રીતના આવે? ભગવાન કહે છે કે મનમના ભવ મદભક્તો મધ્યાજીમાં નમસ્કુરુ, કે મને મારામાં મન લગાડ. બરાબર, મનમના. હવે ભગવાન મન નથી લાગતું, તો કે મારો ભક્ત બન, મંદિરે આવ, માળા કર, તો કે એ નથી થતું. તો કે મધ્યાજી, કે મારું ચિંતન કર,
તો એ નથી થતું, તો કે મામ નમસ્કુરુ, મને નમસ્કાર કર, તો કે એ નથી થતું. તો ભગવાન એમ પછી લાત મારે ને કે તારાથી એટલું નથી થતું, હવે તું તો ગધેડો છો, કઈ કામ નો નથી. તો ભગવાન એ ચાપખા મારે છે કે એ મૂર્ખ છે. બરાબર, મૂર્ખ માણસ છે, એ સમજી શકતો નથી, એ કઈ કરી શકતો નથી. તો આપણે સમય બિલકુલ વેસ્ટ કર્યા વગર અને ભગવાનની ભક્તિમાં પરોઈ જવું જોઈએ. એકદમ આમ ડંકાની ચોટ ઉપર ભગવાન અહીંયા કહે છે એકદમ સરસ મજાના શ્લોકમાં. પછી આ અધ્યાયનો લાસ્ટ શ્લોક છે કે આ જ્ઞાન કેવું છે, બરાબર, આ સાર કોણ સમજી શકે. આપણે જ્ઞાન તો આવું છે, ખબર પડી ગઈ, બરાબર. તો ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ ઇદમ ઉક્તમ મયા નગઃ. તો અહીં શું કે છે, અનઘ, અર્જુનને એક ઉપાધિ આપે છે ભગવાન, અનઘ. તો અનઘ એટલે શું? હરે કૃષ્ણ પેલા પણ આવી ગયો કે નહીં આ વર્ડ અનઘ? નિષ્પાપ. હરિબોલ, ખૂબ સરસ લખેલું જ છે આમ અનુવાદમાં, જો. તો હે નિષ્પાપ, અનઘ, બરાબર, નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે. ગુહ્ય આપણે કહીને કે આ જ્ઞાન કેવું છે, ગુહ્ય ભાગ, ગુહ્ય જ્ઞાન છે, બધા લોકો નહીં સમજી શકે. અને તે મેં હવે પ્રગટ કર્યો છે. એ જે ભાગ છે ને એ ભગવાન કે હવે મેં પ્રગટ કર્યો છે. અને યતદ બુદ્ધ્યા બુદ્ધિમાનસ્યાત કૃતકૃતસ્ય ભારત, કે જે કોઈ મનુષ્ય આ સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે અને તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. કે વૈદિક શાસ્ત્રો છે એનો સર્વાધિક ગુપ્ત ભાગ કયો ગુપ્ત ભાગ છે? તો કે વેદોનો સાર છે એ ભગવાનને જાણવો છે, અને ભગવાન છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. તો જે માણસ આ સમજી શકે ને તો એ બુદ્ધિમાન થઈ જાય. બુદ્ધિમાન આપણે એમ કહીએ ને, હું તો બહુ બુદ્ધિશાળી છું, મને તો આને ઉલ્લું બનાવતા આવડે, મેં તો આટલા લોકોને આજ સુધી ચૂનો લગાડી દીધો, આમ એકદમ ઘમંડથી કહેતા હોય, એનો આમ કેવું કે ભાઈ ગર્વ અનુભવે કે હું તો ગમે એને ઉલ્લુ બનાવી દઉં, કે મારામાં તો એવી બુદ્ધિ ને. આપણે છે ને પેલા કોણ કેવાય, મામા કંસ, શકુની મામા, બરાબર. તો શકુની માના ખૂબ જ બુદ્ધિશાળી હતા. એ કામ થાય ને એટલે આખો પાસો પલટી નાખે, કે આખું આમ જે હોય ને બધું આમ આડું અવડું કરી નાખે, એકદમ બુદ્ધિશાળી, આઈક્યુ લેવલ ખૂબ જ. પણ ભગવાન કે છે ને કે તમે બુદ્ધિશાળી હોય ને તો બુદ્ધિશાળીઓમાં તો હું છલ્ય છું, વૃત્તમાં તો હું છલ્યા છું, એમ એકદમ બુદ્ધિશાળી હું છું. તો ભગવાન કે છે કે એ જે મને સમજી જાય ને એ પણ એટલા બુદ્ધિશાળી થઈ જાય. તો છતાં પણ એટલા શકુની મામા બુદ્ધિશાળી હતા તો પણ એમનો પરાજય થાય છે, એમનું મૃત્યુ થાય છે. કેમ? તો કે ભગવાનના ભક્ત છે ને એને ભગવાન બુદ્ધિ આપે છે, દદામી બુદ્ધિ યોગ. તો અર્જુનજીને એ ભક્ત બુદ્ધિ આપે છે, કુંતી મહારાણીને એ બુદ્ધિ આપે છે, એ બુદ્ધિ યુધિષ્ઠિર મહારાજને આપે છે, એટલે એમનો નાશ થાય છે. તો પ્રયાસ પૂર્ણ આપણે જાણી લઈએ ભગવાન કોણ છે, સમજી લઈએ તો આપણે બુદ્ધિશાળી થઈ જાય, આપણા પ્રયાસો છે એ પૂર્ણ થઈ જાય. તો કયા પ્રયાસો? તો કે આપણો કયો સમય આપવો, ક્યાં સમય ન આપવો, આપણને ખબર પડવા માંડે. જીવનનો ઉદ્દેશ્ય શું છે, બરાબર, શું આપણે કરવાનું છે, ક્યાં જવાનું છે, કોની ભક્તિ કરવાની છે, કઈ રીતે ભક્તિ કરવાની છે, આપણને એ બધી ખબર પડવા માંડે. આપણા બધા જ પ્રયાસો છે પૂર્ણ થઈ જાય. જો ઘણા બધા મોટિવેશનલ સ્પીકરો હોય ને એ બધા આપણને ભૌતિક જગતમાં કઈ રીતે સુખી થવું ને એની આપણને ટ્રીક આપતા હોય, કે તમે આમ કરો તો આમ થાય, ને આઈડિયા આપે કે આપણે મોટિવેશનલ દુખી હોય તો આમ કરવું, ભણવા મન લાગતું હોય તો આમ કરવું, નોટ આમ બનાવવું, બિઝનેસ આમ ફેલાવવો. ને પણ એ બધા શું કરે છે, આ ભૌતિક જગતમાં વધારેમાં વધારે આપણને ગૂંચવાનો ટ્રાય કરે છે. આપણે વધારેમાં વધારેમાં ફસાતા જઈએ, એમ ઇન્દ્રિય તૃપ્તિમાં વધારેમાં આપણે ફસાતા જઈએ, એવું આપણને જ્ઞાન આપે છે. તો એ બધા છે એ આપણો સમય વેસ્ટ કરે છે. એ બધા મૂર્ખ છે, પોતાનું ધ્યેય શું છે એ પણ એને ખબર નથી, અને આપણે શું કરવાનું છે એ પણ આપણને ખબર નથી. તો એ બધા આપણે કહીએ ને કે ધોકેબાજ ચોર છે, આપણો સમય બગાડે છે. તો આપણે એવા ગુરુના શરણે જવું જોઈએ કે જે આપણને ભગવાનના શરણે લઈ જાય, જે આપણને સાચું ભગવાનનું જ્ઞાન આપે, જે આપણને આધ્યાત્મિક ઉન્નતિ તરફ લઈ જાય. ત્યારે આપણા પ્રયાસો પૂર્ણ થશે, ત્યારે આપણે ભગવાનના ધામમાં જઈશું, ત્યારે આપણે આ દુઃખાલયમ અશાશ્વતમ ભૌતિક જગત છે એમાંથી દૂર જઈ શકશું.
ભગવાન અહીંયા સ્પષ્ટ કહે છે કે આનો સાર જે 30 શ્લોકી ગીતા આપણે જે અત્યારે છેલ્લા 2 અધ્યાય હતા એનું શું છે કે આ અધ્યાયમાં ભગવાન શું સમજાવે છે કે જ્ઞાન શું છે તો વેદોનો સાર છે અને વેદોનો સૌથી ગોપનીય ભાગ અહીંયા આપેલો છે આપણને અને એ આપણે ગોપનીય ભાગ સમજી લઈએ તો શું થાય તો વ્યક્તિ જ્ઞાની બને અને સંપૂર્ણ પ્રયત્નો છે એની પૂર્ણતા એને પ્રાપ્ત થાય એના જે પ્રયાસો આપણે આ ભાગમ ભાગ કરીને આ મારે એચીવ કરી લેવું છે પેલું એચીવ કરી લેવું છે એ બધાના પ્રયાસો એના પૂર્ણ થઈ જાય અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને સમજવા હોય તો ભગવાન કે છે કેવા હોવા જોઈએ અનઘ પાપ રહિત હોવા જોઈએ બરાબર આપણે ગંગાજીમાં સ્નાન કરીએ તો પાપ રહિત થઈ જાય પણ પાપ કરવાની આપણી વૃત્તિ છે એ જતી નથી ફરીથી એમાં ડૂબકી મારીને બહાર આવીએ એટલે ફરીથી પાપ કરવાનું ચાલુ તો એ પાપ રહિત ક્યારે થાય જ્યારે આપણે ભગવાનના શરણે જઈએ જ્યારે આપણે જપ કરી જ્યારે યોગ્ય ગુરુના માર્ગદર્શન નીચે આપણે કર્મ કરી ત્યારે આપણે પાપ રહિત થઈ જાય અને ત્યારે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે આપેલો આ સરસ મજાનો અધ્યાય પુરુષોત્તમ યોગ આપણે સમજી શકીએ તો અહીં હું મારી વાણીને વિરામ આપું છું તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળી એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ